રાજ નામની ધૂણી ધકાવી કર્યું તમે કલ્યાણ નમો તને સદગુરુ ભગવાન જય ગુરુવર ધમ દયાળમ માથે ધરું હું આ નમો તને સદગુરુ ભગવાન રાજ નામની ધૂણી ધકાવી કર્યું તમે કલ્યાણ નમો તને સદગુરુ ભગવાન જય ગુરુવર ધમ દયાળમ માથે ધરું હું આ નમો તને સદગુરુ ભગવાન હે આખાએ વિશ્વમાં તારો પ્રતાપ છે તારે હૈયે એક રાજ નામ જાપ છે તાર જો કૃપા નિધાન નમો તને સદગુરુ ભગવાન નમો તને સદગુરુ ભગવાન રાજ નામની ધૂણી ધકાવી કર્યું તમે કલ્યાણ નમો તને સદગુરુ ભગવાન ઓમ શ્રી જિનેશ્વર ભગવતે નમઃ ઓમ શ્રી પરમ કૃપાળુ દેવાય નમઃ ઓમ શ્રી પ્રત્યક્ષ સદગુરુ દેવાય નમઃ ફ્રેન્ડ્સ, આજે આપણા હૈયે અપાર આનંદ છે કે આપણા પ્રાણોના પ્રાણ આપણા વાલા સાહેબજી એક અંતરાળ બાદ અહીં યોગી સભાગૃહમાં પરમ સત્સંગ અર્થે પધાર્યા છે. અને આનંદની અવધિને ચાર ચાંદ લગાવી જાય એવા બીજા સમાચાર છે કે પરમ કૃપાળુદેવની અપરંપાર કૃપાથી પૂજ્ય ગુરુદેવ શ્રી હવે સંપૂર્ણપણે સ્વસ્થ છે. આપણા સૌભાગ્ય આડે વાદળો ખસ્યા અને જે એક્સક્રુશિએટિંગ પેન એન્ડ ડિસ્કમ્ફર્ટના કારણે લાંબા સમય સુધી સાહેબજીને અશાતા રહી એ હવે દૂર થઈ ગઈ છે. આજે પરમ કૃપાળુ દેવનો અનહદ ઉપકાર વેદાય છે. દરેક ઉદયમાં પ્રેસ રિપોર્ટરની જેમ અલિપ્ત રહેનાર જ્ઞાનબળી સાહેબજીને અગણિત વંદન. આશરે 8 અઠવાડિયા પહેલા તારીખ 16મી એપ્રિલની રાત્રે આપણા અનન્ય શરણના દાતા, આપણા જીવનના અચલ સ્તંભ અને આપણા આત્માના અતૂટ આધાર પૂજ્ય ગુરુદેવશ્રીને અચાનક કમરમાં ગંભીર દુખાવો શરૂ થયો અને તેઓના જમણા પગમાં અસહ્ય પીડા અને નમનેસ આવી ગઈ. Doctors were called to the ashram. After the investigation and MRI in a hospital, they concluded કે સાહેબજીને સ્પાઇનની ગાદી ફાટી જવાથી એ તૂટેલો પાર્ટ એમની નર્વ્સમાં ટચ થવાથી એક્સક્રુશિએટિંગ પેન થાય છે, જે ગ્રેજ્યુઅલી ઘટવાને બદલે વધતું જતું હતું. મેડિકલ સાયન્સમાં અવેલેબલ એવી બધી જ ટ્રીટમેન્ટ્સ અને હાઈ ડોઝ પેન કિલર્સ એન્ડ સ્ટેરોઇડ્સ લીધા. ડોલો એનાથી ફરક ન લાગે તો પ્રીગેબલિન, એ પણ કામ ન કરે તો ઇટોશાઇન, પછી અલ્ટ્રાસેટ, ટ્રામેડોલના ઇન્જેક્શન, ટેપેન્ડેનોલ નેઝલ સ્પ્રે, પણ દર્દ જવાનું નામ નહીં. અને પેન રિલીવિંગ પેચીસ, પણ દર્દ જવાનું નામ નહીં. પેન લેવલ ક્યારેક 3 તો ક્યારેક 9/10ની ઇન્ટેન્સિટી પર પહોંચી જાય અને તેઓ શ્રી આખી રાત જાગીને કાઢતા. આમ સાહેબ શ્રીના દેહની અત્યંત અશાતાના કારણે શ્રી નાટક સમયસાર શિબિર, આફ્રિકા ધર્મયાત્રા અને મે મહિનાનો યોગી સભાગૃહનો પરમ સત્સંગ કેન્સલ કરવા પડ્યા. પરિસ્થિતિ એટલી ગંભીર બની ગઈ હતી કે સાહેબજીની સ્પાઇન સર્જરી કરવાનું લગભગ નક્કી થઈ ગયું હતું. પરંતુ પરમ કૃપાળુદેવની અસીમ કૃપાથી એક એવા ડૉક્ટર મળ્યા કે જેમના ઇલાજથી આપણા પ્યાન પ્યારા સાહેબજીનો દેહ આજે કમ્પ્લીટલી પેન ફ્રી થઈ ગયો છે. This is the heartbeat of a heart that has never, not once, not for a single moment, beaten for itself. A heart that is so full of purity, it cannot help but flow. A heart full of love so boundless, it has no shores. A heart governed by one single purpose,
to give and only give. That heartbeat first graced this earth on 26th of September 1966, and the world has never been the same. જેઓની ઉપસ્થિતિ ધર્મનો જીવંત જયનાદ, જેઓનું અસ્તિત્વ જાણે ધર્મનો શંખનાદ. જેઓ બોલે તો ધર્મ બોલે, જેઓ ચાલે તો ધર્મ ચાલે. જેઓના પ્રત્યેક શ્વાસ સાથે ધર્મ ધબકે, જેઓનું જીવન ધર્મનું સાકાર સ્વરૂપ, જેઓનું આ ધરતી પર આગમન કર્મનો ઉદય નહીં પણ ધર્મનો ઉદય છે. કલ્પનાતીત જેઓની કરુણા છે, વચનાતીત જેઓનો મહિમા છે, દેહાતીત જેઓની આત્મદશા છે. એવા આપણા પ્રત્યક્ષ પરમાત્માના ગુણગાન કરવા અને હૃદયની કૃતજ્ઞતા અભિવ્યક્ત કરવાનો અમૂલ્ય અવસર. રોમ રોમથી ભક્તિના આનંદમાં ઝૂમવાનો મહામૂલો અવસર એટલે 26 September 2026, 60 years of his enlightened existence. રાહ જોઈ રહ્યા છે ભક્ત હૃદય, અહો ગુરુદેવ. આમ આંગણે આવ્યો ભક્તિનો મહોત્સવ, અહો ગુરુદેવ. ઉમટી પડ્યા છે હૈયામાં લાખો ભાવ, અહો ગુરુદેવ. થનગની રહ્યા છે તન મન, અહો ગુરુદેવ. સાકાર થઈ રહ્યું છે વર્ષોનું સ્વપ્ન, અહો ગુરુદેવ. જાગ્યા અનમોલ સૌભાગ્ય, અહો ગુરુદેવ. ઉજવાશે મહા ઉત્સવ, અહો ગુરુદેવ. not just the name of a celebration but the story of our sabandh with him. 2 words, Aho Gurudev! The theme of the historic celebrations will now be unveiled. I invite on stage the trustees of Shrimad Rajchandra Mission Dharampur, President Jasani Abhay Prabhu, Vice President and Senior Sannyasi Atmarpit Nemi ji, Global Head Doshi Dharmesh Prabhu, Secretary Tika Raman Prabhu, and Joint Secretary Javeri Rahul Prabhu to kindly unveil the theme. તમે ધબકાર છો હૈયાના મારા, તમે પ્રેરણા, તમે આધાર છો. છે નૈયા મારી મજધારમાં, તમે નૈયાના તારણહાર છો. ધન્ય છે આ ધરા, ધન્ય છે આ ગગન, દેખી જીવન તમારું થયા છે મગન.
પૂજ્ય ગુરુદેવશ્રીના બેકને થોડી શાતા રહે એ માટે પૂજ્ય ગુરુદેવશ્રીને વિનંતી કરીએ કે પ્લીઝ ઇફ યુ સાહેબ કેન રૂમમાં પધારો ઇફ યુ કેન ટેક અ બ્રેક. While we will continue knowing about these grand celebrations, આપના અનંત ઉપકારો અહો, પવિત્રતા અને પ્રસન્નતાની પ્રતિમા ગુરુદેવ, કૃપાનો જયઘોષ અહો, કલ્યાણ કલ્પવૃક્ષ ગુરુદેવ, અંતરનો અહેસાસ અહો, આત્મકલ્યાણનો વિશ્વાસ ગુરુદેવ, અમારા વિસ્મયનો રણકાર ગુરુદેવ અહો, અમારા વંદનનો અધિકાર ગુરુદેવ, ભાવનો મહાસાગર અહો, નિષ્પ્રિય પ્રેમ સાકાર ગુરુદેવ, અસ્તિત્વનું એલાન અહો, જીવનનો શણગાર ગુરુદેવ, અમારા હૃદયનો ઉદ્ગાર અહો, અમારા જીવનનો આધાર ગુરુદેવ, the historic, the epic, the greatest, the grandest, the rarest of the rarest celebration that has come knocking at our door. Here's a special sneak peek into the event. Celebrating 60 glorious years of an enlightened existence. Ahopal Yogi, a child yet spiritually magnanimous. Aho Mahavairagi, amidst us yet untouched. Aho Gnana Avatar, timeless knowledge, today's parlance. Aho Vatsalya Nidhi, guiding generations established in the self. Aho Karuna Sagar, infinite compassion in a finite form. Aho Sajivan Murti, moving millions yet unmoved. A chance to celebrate the greatness, revere the benevolence, venerate the glory of an era-defining spiritual beacon, Pujya Gurudev Shri. With folded hands, with full hearts, Aho Gurudev! Aho, Aho Gurudev! Celebrating 60 glorious years. September 2026. Geo World Convention Center, Mumbai. Friday, 25th September. Announcing 60 landmark initiatives. Unveiling 30 spiritual and 30 seva offerings. Saturday, 26th September. A symphony of global wishes and the sacred Atmarpit Diksha ceremony. Saturday, 26th September, 60 glorious years, a spectacular theatrical musical tribute. Enlightened by divine discourse of Pujya Gurudev Shri in every session. Honored by the presence of revered saints and eminent dignitaries in every session. Come, be part of this once-in-a-lifetime moment. Register now. For lifetimes, we must have wished for an occasion such as this. To get the opportunity to be alive and present for an occasion such as this. To even anticipate an occasion such as this. 60 years of His infinite blessings on each one of us. 60 years of His endless ocean of love for each one of us. 60 years of His tireless investment in each one of us. 60 years since the confirmation of our Kalyan took birth. 60 years since the divine took human form. 60 years since God became man and arrived amongst us. An opportunity to turn it into something we will remember forever, because never again will there be an occasion such as this, the 25th and 26th of September 2026. Aho Gurudev, 60 years of an enlightened existence. There will not be one, not two,
but 3 monumental programs at the Geo World Convention Center, BKC, Mumbai. A festival of Vivek, Vairagya and Vaibhav. 3 historic programs, one occasion of a lifetime. આ મહામહોત્સવની મંગલ તૈયારી રૂપે સંતો અને મહાનુભાવોને આમંત્રણ પાઠવવામાં આવ્યા છે. એની ઝલક નિહાળીએ અને ઉલ્લસિત થઈએ. 감지 크란조 라마디 케라체 지레 호중이마 야오름지 총두니 텐카셰 페브레. We just wanted him Yes. to bless Yes. our. No. You sent. We are making a cancer hospital in Gujarat. No. If he can just touch No. it and we place it at the foundation. No. 군주 구즈라드라 야오름지 군주 맹가 제네 나즈 체투 군주 맹가 지게고 라마데 제자 크란조 디 탄데 사바디 피게 맹가를 주아 인스디 야오름지 투무 겸주 주고도 맹가 람주 야고 요에다. Oh. Thank you. Thank you. He's completing No. 60 years. No. वसुधैव कुटुम्बकम् वसुधैव कुटुम्बकम् वसुधैव कुटुम्बकम् वसुधैव कुटुम्बकम्. There's just some memories for you. You had come to Dharampur. In case you don't know who we are. No way, you can never forget. Once anyone comes to Dharapur, I keep telling what discipline, what nice way, everybody there. वहाँ इतना अच्छा करते हैं, मैं बोलता हूँ यार के साथ डिसिप्लिन है वहाँ. और सारे यंगस्टर्स को कितना अच्छा Yes. उन्होंने किया है. I wish I could kidnap you and take you there. वसुधैव कुटुम्बकम् वसुधैव कुटुम्बकम् वसुधैव कुटुम्बकम् वसुधैव कुटुम्बकम्. गंगाधराय शिव गंगाधराय हर हर भोले नमः शिवाय. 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 जटाकलापशोभितं समस्तपापनाशकं स्वभक्तभीतिभञ्जनं भजे हराममद्वयम्. This is an invitation to your bhakti. This is an invitation to your Guru Prem. This is an invitation to your Seva Bhav. Come, offer all that you have got. But remember,
none of us are invited to the celebration because each one of us is the host of this celebration. This is us celebrating him, Bhakt celebrating Bhagwan. And as we just saw the video of all the saints, and I remember Bapu telling me that તમે મને ઇન્વિટેશન આપવા આવ્યા પણ મારી ઈચ્છા છે કે ગુરુદેવને ષષ્ઠી પૂર્તિમાં હું આવું. તમારી ઈચ્છા છે એની કરતાં વધારે મારી ઈચ્છા છે. Even Swami Swarupanandji, he changed his entire plan. He was supposed to be in London, as Mayur Bhai knows that we all went, and he said, the secretary said that he won't be able to make it. And we went, yet hoping that, I've seen several miracles happen with Gurudev. So I said, let's yet go. He said, but there is no point, he's not there. I said, no, but yet, we want to come. We went there, and then we met him, we gave him the invitation. In 2 days, he said, I've changed my plans, and I'm coming back to Bombay early only for this celebration. And we've also got an appointment with Sadhguru Jaggi Vasudev of Isha Foundation. So after our America trip, I'll be going there to invite him. And definitely, as I said, this is a Bhakt celebrating Bhagwan. Teams have been made, Seva roles have been assigned, ideation and execution is in full swing. If you haven't received a phone call yet, be ready for one anytime. It doesn't matter whether you live in India, the UK or North America, Middle East, Far East or Oceania, this is your chance. This is the entire mission together with one dream to celebrate 60 glorious years of our Sajivan Murti, our Puran Purush, our living liberation in a way that the world and our hearts will remember forever. We all love Bapa a lot, right? This is the time to show the world how much we love him. જેમણે આપણું જીવન ઉત્સવ બનાવી દીધું છે તેઓના પ્રાગટ્ય મહોત્સવ માટે તન મન ધન અર્પણ કરવા આપણે તત્પર છે. સૌ ભક્તના હૃદયમાંથી એક જ ભાવ ઉઠે છે, શું પ્રભુ ચરણક ને ધરું, હજાર હાથથી સેવા કરું, હજાર મુખથી ગુણગાન કરું, શું પ્રભુ ચરણક ને ધરું. હું જ્યાં હો જેટલું થઈ શકે આ મહાયજ્ઞમાં મારે કઈ ધરવું છે. With that feeling, devotees will have the opportunity to make a special offering, a flower of gratitude. Means each flower denotes an amount of rupees 60,000, symbolic of Gurudev's 60 glorious years. Each of us can offer one or multiple flowers of gratitude towards this momentous celebration. અને આ અર્પણ સાથે જોડાયેલો છે એક અનમોલ અવસર. 10 ભાગ્યશાળી ભક્તોને પૂજ્ય ગુરુદેવશ્રીના પાવન પ્રાગટ્ય દિવસે ભવ્ય હાર તથા બુકે અર્પણ કરવાનો અમૂલ્ય લાભ પ્રાપ્ત થશે. The names of 5 male devotees blessed to offer the garland and 5 female devotees blessed to offer the bouquet on 26 September 2026 through a raffle draw during the Param Satsang on 15th August. Raffle draw માં ભાગ લેવા માટેની અંતિમ તારીખ છે 10મી ઓગસ્ટ સોમવાર. અને the flowers of gratitude આપણે વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કરી શકાશે. We now have a beautiful digital space for devotees across the world to discover everything this grand celebration has for an entire year. I request Senior Sannyasi Atmarpit Nemiji and Abhay Bhai Jasani, President of Srimad Rajchandra Mission Dharampur, to officially launch the new website.
That's our new website, ahogurudev.org. Entry to this event is by registration only, so kindly register for this historic celebration on the website. You can invite your family and friends who will also need to go through the registration portal. Contributions for the Flower of Gratitude can be made online through this website. And this is only the beginning. This will be a year-long celebrations from 26 September 2026 to 26 September 2027. Across continents and time zones, this spiritual extravaganza will travel with Gurudev wherever his divine footsteps go. Starting from the heart of Gujarat in January 2027, Ahmedabad, Baroda, Nadiad and Eider will reverberate with devotion. In February, the celebrations will cross over to the Middle East and Africa, spanning Muscat, Dubai, Nairobi and Kampala. In Dubai, the festivities will take the center stage at the iconic Dubai Opera. Come March, the United Kingdom will come alive as he graces London, Leicester and Manchester. The legendary Wembley Arena will roar as thousands gather to celebrate this special year. The momentum will surge further in April as Perth, Sydney, Adelaide and Melbourne in Australia and Pune join the Global Festival of Gratitude. In May, the spiritual echo will move to South India. Chennai and Bengaluru will rejoice in the glory of the Master. By June, North America will take the stage from Toronto and San Francisco to Los Angeles, Phoenix and Dallas. Waves of devotion will sweep across. And in July, this extraordinary global journey will unfold at the Srimad Rajchandra Ashram, USA, where every corner will reverberate with his glory. And come 26 September 2027, the culmination will be at our very own Srimad Rajchandra Ashram, Dharampur. Devotees across continents will come together as one family. And across the world, millions of hearts will beat with one emotion, gratitude. Aho Gurudev. And friends, before the 60th year grand celebration, we have yet another joyous occasion. One that every heart here eagerly waits throughout the year. Guru Purnima Shibir. We will be celebrating the wondrous Guru Purnima Shibir with our God, our Pratyak Sadgurudev, on 25th and 26th July, Saturday and Sunday, at the spectacular spiritual world created by him for us at the Srimad Rajchandra Ashram, Dharampur. 2 sacred days, from Saturday 10 a.m. to Sunday 6 p.m., spent in the divine presence of our beloved Sadgurudev, basking in his love, grace and divinity. આ શિબિરમાં ધન્ય થઈશું પામી આપણા કલ્યાણદાતા પૂજ્ય ગુરુદેવશ્રીના પરમ અનમોલ ગુરુ ભક્તિવર્ધક સત્સંગો માણીશું પ્રત્યેક સદગુરુદેવના અપ્રતિમ ઉપકારોની અભિવ્યક્તિ રૂપ આત્માર્પિતો દ્વારા હૃદયસ્પર્શી એક્સપિરિયન્સ શેરિંગ. રવિવારની સોહામણી સવારે અત્યંત અહોભાવથી અંતરને નિર્મળ કરતું પવિત્ર અલૌકિક ગુરુ પૂજન અને આપણા પ્રાણ પ્યારા પરમેશ્વર સાક્ષાત પ્રત્યક્ષ સદગુરુ પરમાત્માના પરમ શરણ રૂપ શ્રી ચરણ કમલના સ્પર્શનો મહામૂલો લાભ પામી ધન્ય બનીશું. મિત્રો, ગુરુ પૂર્ણિમાના અષ્ટપ્રકારી પૂજનનો લાભ આપણે કપલ્સ, ભાઈ બહેન અથવા બે મિત્રો મળીને જોડીમાં લઈ શકીશું. આ લાભ માટે મિશનની વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરી શકાશે. પૂજનના સર્વ લાભાર્થીઓને સાહેબજીના ચરણ સ્પર્શ સમયે પ્રેફરન્સ આપવામાં આવશે. આ ગુરુ પૂર્ણિમા શિબિર માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન આજથી શરૂ થશે. આપણે આશ્રમમાં સ્ટે અને ફૂડ ફેસિલિટીઝનો લાભ ન લેવાના હોઈએ તો પણ છેલ્લી ઘડી સુધી રાહ ન જોતા વહેલી તકે રજિસ્ટ્રેશન કરી લેવું, જેથી વ્યવસ્થા કરવામાં સુવિધા રહે. ગુરુ પૂર્ણિમા શિબિર દરમિયાન પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરવાનો તથા પ્રભુની આરતી તથા સ્વામી વાત્સલ્યનો લાભ લેવા મિશનના ટ્રસ્ટી પ્રેમાર્પિત શાહ ગૌતમ પ્રભુનો સંપર્ક કરવા વિનંતી છે. Friends, let us all be there, for there is no truly greater blessing than celebrating Guru Purnima in the presence of our Pratyak Sadgurudev. મિત્રો,
પૂજ્ય ગુરુદેવશ્રીની USA કેનેડા ધર્મયાત્રા બાદ દરમિયાન આપણે કનેક્ટેડ રહી શકીએ તે માટે નાટક સમય સારણી મોક્ષ દ્વારની પ્રથમ શિબિરના પ્રવચનો 4 જુલાઈ સેટરડેથી 11 જુલાઈ સેટરડે રોજ મિશનની યુટ્યુબ ચેનલ પર ઉપલબ્ધ થશે. હવે આપણે જગવત્સલ પૂજ્ય ગુરુદેવશ્રીની ધર્મયાત્રા બાદ પરમ સત્સંગ અર્થે અહીં યોગી સભાગૃહમાં તારીખ 18મી જુલાઈના શનિવારે નિયત સમયે મળીશું. આજની સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળી પરિવારો છે શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેરમાં સેવા આપનાર જીવનાર્પિત શાહ ભક્તિ પ્રભુ તથા પરિવાર અને યુથ એક્ટિવિટીઝમાં સેવા આપનાર યુઆરપી ઝવેરી ટીશા પ્રભુ તથા પરિવાર સાથે ચામર ભક્તિમાં જોડાશે ઓડિયો વિડિયો ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર હૃદયાર્પિત દેસાઈ હિરલ પ્રભુ. આપણા હૃદયના ધબકાર, જીવનના આધાર, આત્માના અલંકાર પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે યુએઈના ઉધરાણી પ્રણવ પ્રભુ તથા પરિવાર. ઓમ શ્રી રાજચંદ્રાર્પણમસ્તુ. सर्व टेंशनों टेंशन परम कृपाळु देव मारू पर्सनली मानવું એ છે કે ગુરુ કૃપા થઈ ક્યારે ગણાય જ્યારે પરિસ્થિતિ કરતા મનોસ્થિતિમાં ચેન્જીસ દેખાય સમજી લો ગુરુ કૃપા થઈ છે. ગુરુની દ્રષ્ટિ જ એવી છે, એવી દ્રષ્ટિ આપે છે ગાય મરી જાય તો આપણે પહેલાં દુઃખ થાય કે હવે ઘી દૂધ બંધ થઈ ગયા,
ગુરુ કે ઘી દૂધ બંધ થઈ ગયા તો શું થઈ ગયું? ગોબરની વેટ તો મટી ગઈ ને. And now you don't know whether to be sad or happy. હંમેશા ઉપરવાળા આપણાથી ઉપર જે બી ક્ષેત્રમાં એના પર દ્રષ્ટિ કરો એટલે દુઃખી રહીએ છીએ. ગુરુ કે જો આની પાસે તો પગ બી નથી, એન્ડ સડનલી તમારું પરિસ્થિતિ સાથે શાંત સ્વીકાર અને એ થવા લાગે. એટલે મેં તો સર્વ ટેન્શનના ટેન્શન એવા પરમ કૃપાળુદેવ પત્રાંક 534 માં શું ફરમાવે છે તે જોઈએ. દર વખતે નામથી શરૂ કરું શ્રીમદ રાજચંદ્ર વચનામૃત. આ વખતે મેં કીધું લાવો એમના ગુણથી યાદ કરવું. મુંબઈ કાર્તિક સુદ ત્રીજ બુધ 1951. શ્રી સત્પુરુષને નમસ્કાર. સૂર્યપુર સ્થિત વૈરાગ્ય ચિત્ત સત્સંગ યોગ્ય શ્રી લલ્લુજી પ્રત્યે શ્રી મોમય ભૂમિથી જીવન મુક્ત દશા ઈચ્છક શ્રી ... ના આત્મશ્રુતિપૂર્વક યથાયોગ પ્રાપ્ત થાય. વિશેષ વિનંતી કે તમારા લખેલા 3 પત્રો થોડા દિવસને અંતરે પહોંચ્યા છે. હવે બોજ શરૂ થાય છે. આ જીવ અત્યંત માયાના આવરણે દિશા મૂળ થયો છે અને તે યોગે કરી તેને પરમાર્થ દૃષ્ટિ ઉદય પામતી પ્રકાશતી નથી. અપરમાર્થને વિશે પરમાર્થનો દ્રઢ આગ્રહ થયો છે અને તેથી બોધ પ્રાપ્ત થવાના યોગે પણ તેમાં બોધ પ્રવેશ થાય એવો ભાવ સ્ફૂરતો નથી. એ આદિ જીવની વિષમ દશા કહી પ્રભુ પ્રત્યે દિનત્વ કહ્યું છે કે હે નાથ, હવે મારી કોઈ ગતિ માર્ગ મને દેખાતો નથી, કેમ કે સર્વસ્વ લૂંટાયા જેવો યોગ મેં કર્યો છે અને સહજ ઐશ્વર્ય છતાં પ્રયત્ન કરીએ છતે તે ઐશ્વર્યથી વિપરીત એવા જ માર્ગ મેં આચર્યો છે અને તે યોગથી મારી નિવૃત્તિ કર અને તે નિવૃત્તિનો સર્વોત્તમ સદુપાય એવા જે સદગુરુ પ્રત્યેનો શરણ ભાવ તે ઉત્પન્ન થાય એવી કૃપા કર. એવા ભાવના 20 દોરા કે જેમાં પ્રથમ વાક્ય હે પ્રભુ શું કહું દીના નાથ દયાળ છે, તે દોરા તમને સ્મરણમાં હશે. તે દોરાની વિશેષ અનુપ્રેક્ષા થાય તેમ કરશો તો વિશેષ ગુનાવૃત્તિનો હેતુ છે. પત્ર તો હજી ઘણો લાંબો છે. સંબોધન જ જુઓ. સૂર્યપુર સ્થિત, સૂર્યપુર એટલે સુરત. આ 1951નો પત્ર છે. 3 વર્ષ પછી જેમને શુદ્ધ સંકિતની પ્રાપ્તિ થવાની છે એવા આત્માનું 3 વર્ષ પહેલાં કેવું પરિણમન હતું. નથિંગ હેપન્સ ઓવરનાઇટ. એક ભૂમિકા બનતી જાય છે. તો સૂર્યપુર સ્થિત એ તો ચલો ફેક્ટ છે. વૈરાગ્ય ચિત્ત સત્સંગ યોગ્ય શ્રી લલ્લુજી પ્રત્યે. Of course, I don't agree to this Jivan Mukti Dasha Ichchak. And now which Jivan Mukti he is showing, I don't know. તમે લોકોએ માથે ચડાવ્યું તો હતું ને? હા, બેનો ધ્યાન રાખજો. જ્યારે વચનામૃત વંચાય ને તો પાછી 1-2 લાઈન બોલી લઉં, ભૂલી ગયા હોય તો 2 લાઈન પાછી બોલી લઉં. શ્રી સત્પુરુષને નમસ્કાર. આ જીવ અત્યંત માયાના કારણે દિશા મૂળ થયો છે અને તે યોગે કરી તેની પરમાર્થ દ્રષ્ટિ ઉદય પ્રકાશતી નથી. અપરમાર્થને વિશે પરમાર્થનો દ્રઢ આગ્રહ થયો છે અને તેથી બોધ પ્રાપ્ત થવાના યોગે પણ તેમાં બોધ પ્રવેશ થાય એવો ભાવ સ્ફૂરતો નથી. એ આદિ જીવની વિષમ દશા કહી પ્રભુ પ્રત્યે દિનત્વ કહ્યું કે હે નાથ, હવે મારી કોઈ ગતિ મને દેખાતી નથી. તો અમે એક રાત્રિ ભજન કરતા ગુરુ ગ્રંથ સાહેબનું એક ભજન લીધું અને એમાં શીખ સંપ્રદાયમાં એક પ્રથા છે કે કોઈ બી પદ જે ગુરુ ગ્રંથ સાહેબમાં હોય એ જ્યારે ગવાય
તો ભાઈઓ અને બહેનો બંને માથે એઝ અ માર્ક ઓફ રિસ્પેક્ટ, એન્ડ આઈ વિલ એક્સપ્લેન લેટર વોટ આર ધ ડિફરન્ટ રીઝન્સ, એ કરવાનું. તો મેં કીધું ચાલો આ વખતથી, આમ બી સપ્ટેમ્બરથી સામૂહિક વચનામૃતનું વાંચન શરૂ થશે 24મી સપ્ટેમ્બરથી. પણ જ્યારે જ્યારે હવે સભામાં પ્રભુના મૂળ વચનો, ભાવાર્થ હોય ત્યારે નહીં પણ મૂળ વચનો વંચાય ત્યારે તમારું શિર છત્રનો અનુભૂતિ તમારે કરવાની. એક ટાઈમ એવો છે કે જેમાં બહેનોને બેનિફિટ છે, ભાઈઓને બેનિફિટ નથી. તમારે માનસિક કલ્પના કરવાની, નહીં તો શું નવો સંપ્રદાય શરૂ થઈ જશે. સો આ જીવ અત્યંત માયાના આવરણે દિશામૂઢ થઈ ગયો છે. એટલે કે ક્યાં સુખ ગોતવું, ક્યાં શાંતિ ગોતવી, શું મારું માનવું વગેરે, દિશામૂઢ, પંચેન્દ્રના વિષયમાંથી મને શું મળશે વગેરે કંઈ ભાન રહ્યું નથી. દિશામૂઢ, કન્ફ્યુઝડ, ઉલઝાઈ ગયો છે ને મૂંઝાઈ ગયો છે. પણ એનું કારણ શું? દિશામૂઢ કેમ થયો છે? તો કે માયાના આવરણે. અને એ આજે વિચારશું. માયાના આવરણે અંધારું હોવાથી યથાર્થનો નિર્ણય ન થાય. અંધારું હોય તો યથાર્થ રીતે પદાર્થોનો નિર્ણય ન થાય. એ મિથ્યાત્વના કારણે અપરમાર્થને વિશે પરમાર્થ બુદ્ધિ. ટુ મેક ઇટ વેરી શોર્ટ એન્ડ ક્લિયર, અયથાર્થ જે છે તે યથાર્થ ભાષે. પરમાર્થ માટે હું આટલું હમણાં લઉં. અયથાર્થ છે તે યથાર્થ ભાષે, જે યથાર્થ છે તે યથાર્થ ન ભાષે. એવી સ્થિતિ. એક તો આત્મા સ્વપર જ્ઞાન પ્રકાશક છે, એટલે જે બી હશે એ બધું જ્ઞાનમાં તો આવશે, તો દેહાદી પણ આવશે. મિથ્યાત્વના કારણે હું દેહાદી છું. થોડું મંદ થયું તો હું દેહાદી નથી, પણ મારું દેહાદી છે. આ દેહ મારો છે. પછી જેમ જેમ મંદ થાય તેમ મારો નથી, સંયોગ માત્ર છે, પછી તો જ્ઞાનનું જ્ઞેય છે, એમ કરતાં કરતાં મિથ્યાત્વ નાશ પામે છે. પણ મિથ્યાત્વના કારણે તમે નાના છોકરાઓ સાથે ટ્રેનમાં ટ્રાવેલ કરતા હો, અને ધ ટ્રેન ગોઝ વેરી ફાસ્ટ એન્ડ ધ કિડ્સ શાઉટ આઉટ, સી હાઉ ફાસ્ટ ધ ટ્રીઝ આર મૂવિંગ. લિટરલી એવું લાગે કે આમ સ્ટેશન આવ્યું એટલે સ્ટેશન ઇઝ મૂવિંગ, સ્ટેશન ગયું તમારી જ ભાષા છે. ઓ સ્ટેશન આવી ગયું એટલે સ્ટેશન ઇઝ મૂવિંગ, યુ આર નોટ મૂવિંગ. તમારી ભાષા બી કે છે, એને તો લાગતું તું જ. તમારી ભાષા બી કે છે સ્ટેશન આવ્યું, સ્ટેશન ગયું. સો વ્યવહારમાં રહેતા, વ્યવહારી જનની સાથે રહેતા માયાના આવરણના કારણે જે જ્ઞાનમાં જનાય એનું ઉલટું જ પકડાય. આટલો એનો સિમ્પલ અર્થ છે. માયાના આવરણથી એટલા બધા પ્રયત્ન જીવ કરે છે, પણ કોઈ પ્રયત્ન, યમ નિયમ, રેગ્યુલર સત્સંગ સાંભળવાનું આ તે, પણ દિશામૂઢ જ રહે છે. એમ થયું કે જાણે કોઈ બોધ જ પ્રવેશ પામતો નથી. એવા વિકારો અને એવી વૃત્તિ પ્રવૃત્તિ હજી જીવમાં છે. હવે મારી શું ગતિ થશે? ગતિ એટલે નોટ લિટરલી, યુ કેન ટેક લિટરલી પેલી ગતિ પણ ગતિ એટલે માર્ગ, ગતિ એટલે મતિ, લોટ ઓફ ડિફરન્ટ મિનિંગ્સ. પણ હવે મારું શું થશે? બિકોઝ હવે તો નિમિત્ત બી સારું ઉત્કૃષ્ટ મળી ગયું છે, અને દૈહિક દ્રષ્ટિએ હું ક્રિયા બી બરાબર કરું છું, યમ કરું છું, નિયમ કરું છું, મૌન કરું છું, જ્ઞાન ધ્યાન બધું કરું છું. નાઉ નથિંગ ઇઝ લેફ્ટ. બિકોઝ સૌથી મોટી ખામી જો આ કાળમાં હોય તો એ સત્પુરુષ મળવા કે સત્સંગ યોગ્ય વાતાવરણ મળવું એના કરતાં પણ મુમુક્ષુતાની ખામી. સૌથી મોટો દોષ મુમુક્ષુતા ન હોવી એ છે. અને તમે નિમિત્તોના સંયોગથી સંતુષ્ટ થઈને એ આશા મારો છો કે હવે મારું કલ્યાણ નિશ્ચિત છે.
તીર્થંકર ભગવાન પાસે કોણિક હતો, છઠ્ઠી નરકે ગયો. તીર્થંકર ભગવાનના તમોસરણમાં કેટલી વખત છે? હુ એવર સેડ ધેટ? એ તો નિમિત્તનો મહિમા આવે ત્યારે આવા ઇમોશનલ વચનો બોલાય. પણ તમે કોઈ બહુ ભગવદ્ ગીતા વાંચીને એકદમ હોશમાં નહીં આવી જતા. સંભવામી યુગે યુગે. આપણે કેટલું આશ્વાસન રહે કે કોઈક ઉદ્ધારક પાછો અવતાર લેશે. રામ અવતાર પર 8મો અવતાર ઋષભ અવતાર હતો, એટલે જૈનોને લઈ લીધા. રામકૃષ્ણ તો એના પછીનો અવતાર બુદ્ધ અવતાર, એટલે બુદ્ધિઝમને લઈ લીધા. બધા ઇફ યુ આર વૈદિક યુ આર ઓલ. વોટ એમ આઈ સેઇંગ? સંભવામી યુગે યુગે. તમને થયું કે તારું કોઈ દેખાતું જ નથી, પણ કૃષ્ણનું વચન છે ને, સંભવમ હું ફરી ફરી અવતાર લઈશ. મારે તમને પૂછવું છે, ભગવાને જ અવતાર લીધો તો એક જ અવતારમાં કામ સમાપ્ત કેમ નહીં કર્યું? કેમ ઘડી ઘડી આવવાનું? હું તો એકવાર જાઉં છું ને કશે કોઈ મિટિંગમાં, બધું પતાવીને જાઉં છું. તો કૃષ્ણ તો મહાન ચેતના હતી, જાગ્રત ચેતના, મહાન ચેતના. તો વાય શુડ હી કમ અગેન એન્ડ અગેન? યુ મેક અ લિસ્ટ, નો, કે આટલા મારે નાશ કરવાનો, આટલા મારે કલ્યાણ કરવાનું છે, દેટ્સ ઇટ, એન્ડ ફિનિશ યોર વર્ક. વાય યુ વોન્ટ ટુ કમ અગેન એન્ડ અગેન? Am I saying against Bhagavad Gita? No. અને હું તો હજી એક ક્વેશ્ચન પૂછું કે તમે વૈકુંઠમાં બેઠા બેઠા સંકલ્પ માત્રથી કરી શકો, તમારે અવતાર જ લેવાની શું જરૂર છે? કોઈને શંકા થાય, કોઈને આ થાય, ત્યાં બેઠા બેઠા છું મંત્ર જાદુ મંત્ર કરી દો, વાત પતી ગઈ. કયા ઉદ્ધારકની તમને આશા છે? આટલા નિમિત્તો વચ્ચે પણ ઠેકાણા નથી મગજના, તો તમને લાગે છે ઉદ્ધારકની ખામી છે કે તમારા ઉપાદાનની ખામી છે? મહાન ચેતના છે, મહાન બોધ જગતને આપ્યો ભગવદ્ ગીતા. એનું વાંચન શ્રવણ કરો, ચિંતન મનન કરો, ભાવના કરો, એપ્લિકેશન કરો, અને અંતર્મુખ થતાં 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 માયાના આવરણથી મુક્ત થાવ, એન્ડ ધેટ્સ ઇટ. આટલું જ. એટલે કયા ઉદ્ધારકની તમે વાત? સંભવામી યુગે યુગે. જ્યારે બી હોય ત્યારે આપણે પણ જ્યારે આ શ્લોક લીધેલો તો શંખનાદ કર્યો તો આ તે. સો આર યુ વેઇટિંગ ફોર સમવન? બિકોઝ દેટ સમવન ઇઝ વેઇટિંગ ફોર યુ. ભગવાન તારી પ્રતીક્ષા કરે છે કે મારો ઓલરેડી રાઈટ લેગ ઊભો થઈ ગયો છે ટુ કમ ટુ યુ, પણ તૈયારી બતાડતો. ખાલી સંયોગથી નહીં, એ તો પુણ્યનો ઉદય છે અને તે વેસ્ટ જ કરી દીધો છે. એટલે અહીંયા આખી એમના પત્રો બી એવા ટાઈપના આવતા, કારણ કે હવે ઝટ સમ્યક દર્શન પકડી લેવાની તૈયારીમાં, પરિનમનની તૈયારી હતી. એટલે એની પહેલાંના ભાવ, હે નાથ, હવે મારી કોઈ ગતિ મને દેખાતી નથી, કેમ કે સર્વસ્વ લૂંટાયા જેવો યોગ મેં કર્યો. મેં એવી વૃત્તિ સવૃત્તિ કે પ્રવૃત્તિ સેવી છે કે સર્વસ્વ એટલે માનસિક શાંતિ. બસ. આઈ done or thought of such things which has looted my mental peace and happiness. No one around me is bad, but I can't stand myself. માયાના આવરણે દિશામૂળ થવાના કારણે. અને સહજ ઐશ્વર્ય છતાં, હું શુદ્ધ સ્વરૂપી હોવા છતાં, પ્રયત્ન કરીએ છતાં, સત્સંગમાં રેગ્યુલર જવું, નિત્યક્રમ કરવું, આ બધા પ્રયત્ન કરવા છતાં પ્રગટ થતી નથી. ઐશ્વર્યથી વિપરીત એવા જ માર્ગ મેં આચર્યો છે. તે યોગથી મારી નિવૃત્તિ કર, અને તે નિવૃત્તિનો સદુપાય વગેરે વગેરે કહે છે. આર યુ અન્ડરસ્ટેન્ડ? કે આ દિશા મૂડ ત્યાં ક્યાં ક્યાં લઈ જાય છે. વૈરાગ્ય અને ઉપશમ સાથે સત્પુરુષમાં ચિત્ત જોડાય તો મનના ઘોડા ભટકતા અટકે, મિથ્યાત્વ મન થાય અને સહજ ઐશ્વર્ય પ્રગટ થાય. સો સંગ તેવો રંગ તો ઘણી વાર સાંભળ્યું છે. સંગ તેવો ઉમંગ. સંગ તેવો ઉમંગ. જેવો સંગ તેવો ઉમંગ.
આત્માનો ઉમંગ છે એવાનો સંગ થાય તો તમને પણ આત્માનો ઉમંગ આવે. અને પંચેન્દ્રના વિષયો તો તમે દરરોજ નવું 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 ઊભું થયા જ કરે છે. મીન્સ તમારું મન ભટક્યા કરશે તો તમને એટલા નિમિત્તો છે કે તમે એક રેસ્ટોરન્ટમાં દરરોજ જાઓ ને તો જીવન પૂરું થઈ જશે પણ રેસ્ટોરન્ટ પૂરી નહીં થાય. સમવેર ગઈકાલે ડૉક્ટર સાહેબ ના આઈ થિંક સમ ગેસ્ટ હેડ કમ ફ્રોમ અમદાવાદ. જેટમાં આવ્યા, કલાક મારી સાથે સત્સંગ કર્યો ને જેટમાં પાછા થઈ ગયા. ખાલી દર્શન માટે આવ્યા હતા. તો બહુ સરસ કલાક સત્સંગ થયો. મારી જસ્ટ ટ્રીટમેન્ટ સવારની પૂરી થઈ. સો આઈ કુડ સિટ. અને મેં કીધું ભાઈ સાહેબ, મીઠાઈ ખાધા પછી ચા પીઓ તો કેવી લાગે? અમદાવાદવાળાને તો એકદમ ક્લિયર. So 2 had come from Ahmedabad, 1 had come from Bombay. And તો કે ફીકી. મેં કીધું બસ આ પુરુષના પ્રેમમાં પડ્યા પછી તો જગત ફીકું લાગે. એટલે હવે મને ત્યાગ શબ્દ એટલો મહત્વ, એક વખત એવો હતો કે ત્યાગ માટે ઝંખતો અને રોતો, અને અપૂર્વ અવસર તો એક પણ વખત રડ્યા વિના ગયો નથી. પ્રભુ, મેં તો આ ઈચ્છું છું, મારો ઉદય કેમ મને આ બધું કરાવે? મેં પ્રભાવનાની કોઈ દિવસ ભાવના જ નથી કરી. મેં ખાલી બાહ્યાંતર નિગ્રંથતાની ભાવના કરી. જે તમારી મરજી, પણ તમે ઉદય પર છોડો તો મને બી થોડી કમ્પ્લેન કરવા દો. એટલું બધું રુદન હવે નથી થતું, કારણ કે હવે મારો આખો ભાર વૈરાગ્ય ઉપર છે. ત્યાગ, external tyag, only external tyag is now not a big component of my sadhana. Obviously એવું થાય. બાહ્યાંતર નિગ્રંથતા પ્રભાવના માટે બી સારું અને પોતાની સાધના માટે બી સારું ઓબ્વિયસલી, પણ આમ જાણે એનું રુદન નથી થતું. ઇનફેક્ટ બસ પ્રેસ રિપોર્ટરની જેમ જોયા કરું કે ચલો ઉદય તો પૂરા થાય છે અને એમાં હું લિપ્ત ન થાઉં, એ ત્યાગ નથી. એ ત્યાગ નથી. તો આપણી ભક્તિ એવી છે ને અત્તર જેવી છે. લગાડે ત્યારે તો એટલી સુગંધ આવે, આપણે લાગે કે આખી બાટલી પૂરી થઈ ગઈ છે. સાંજ સુધીમાં એ સુગંધ હલો. હજી તો સવારના શું તમને ભક્તિ ભાવ હતો. અને થોડું 20 વર્ષ પહેલાંની વાત છે. એક માણસ એક્સ્ટ્રા મેરિટલ અફેરમાં સપડાયો હતો, અમારા સંબંધીમાં હતો, એટલે બધાથી નહીં થયું. તો મને કીધું કે તમે કાંઈક સમજાવો. અને શાસ્ત્ર અભ્યાસનો બધો સારો હતો, એટલે મેં લાવો એ જ દરવાજેથી અંદર આવું, ને તો પછી બીજા એ શાસ્ત્રમાં વેશ્યાગમન, પરસ્ત્રીગમન, આ બધા સપ્ત વ્યસન તો નરકના દ્વાર ને બધું એ રીતે સમજ. તો કે હું બરાબર માનું છું. મેં પાછું જઈને પૂછ્યું કે તમારા ન્યૂઝ બરાબર છે ને? એ કહે છે હું બરાબર માનું છું અને મારે નરકે નથી જવું. તો મેં કીધું ચલો વેશ્યાગમન તો છોડી દો, આઈ ડિડન્ટ હેવ એની પ્રૂફ ફોર દેટ, પણ તમે ટુ અ પર્સન હુ વોઝ ધ એજ ઓફ હિઝ ડોટર. તો મેં કીધું આવું બરાબર છે? તો કે હા, પણ એ પર સ્ત્રી નથી, એ કોઈની સ્ત્રી નથી. પર સ્ત્રી એટલે સ્વસ્ત્રી એટલે શું? મારી પત્ની અને બીજાની પત્ની. પર સ્ત્રી, ઇટ્સ નોટ સ્ત્રી, ઇટ્સ પર સ્ત્રી, એટલે પરની માલિકીની. તે વખતે શાસ્ત્ર લખાયા ત્યારે એ બધું પરિક્રમા ગણાતું હતું. એટલે કે કુંવારી, વિધવા કે ડિવોર્સી એ પર સ્ત્રીમાં ન ગણે. એન્ડ વિચ ઇઝ ટ્રુ, વિચ ઇઝ ટ્રુ. પર સ્ત્રી એટલે બીજાની પત્ની. અને વેશ્યાગમન મેં કર્યું નથી. મેં કીધું બાપ રે બાપ, આ તો એટલું ડ્રીલ કરવું પડશે, કારણ કે મહામૌન્ય એના એમ જ કોને કે આઈ નો ધીસ ઇઝ રાઇટ, ધીસ ઇઝ રોંગ, બટ આઈ જસ્ટ કુડ નોટ હોલ્ડ માય સેલ્ફ. તો ફાઇન, વી વુડ હેલ્પ ઇન સમ અધર વે. વોટ એલ્સ? હવે લસ જાગ્યું છે તો જાગ્યું છે, પણ એને તો એમ લાગે છે કે હું શાસ્ત્ર વિરુદ્ધ મેં કંઈ કર્યું જ નથી. વિધવા, ડિવોર્સી અને કુંવારી એને પરસ્ત્રી કહેવાય ને એને શાસ્ત્રમાંથી બતાવ્યું બી મને, અને નીકળ્યું બી.
એટલે જ્યારે ચોથા વ્રતના અતિચાર જે આપણે વર્ષો પહેલાં તો સંવત્સરીએ બોલતા, એમાં આ બધું જ સ્પેસિફાઈડ છે. વૈશ્યાગમન નહીં, પરસ્ત્રીગમન નહીં, અને કુંવારી વિધવા તે વખતે ડિવોર્સ જેવું કંઈ નહીં હોય, પણ કુંવારી કે વિધવા સાથે પણ સંઘને એમ ક્લિયર કર્યું છે. કેટલી દીર્ઘદ્રષ્ટિ ભગવાનની, કે આવા વક્રને જડ જીવો બસ. વૈશ્યાગમનવાળાને બી આપણે દયા આવે કે હવે એટલો પ્રકોપ છે અને અટકતો નથી. રીમેરેજ કરે એટલા ગટ્સ બી હોય કે ભાઈ મારું પ્રેમ પાત્ર બદલાયો છે તો આને ડિવોર્સ આપી દો, ટોર્ચર નહીં કરો. અને હું વિચારતો હતો, એકચ્યુઅલી આઈ એમ નોટ અ સોશિયલ રિફોર્મર, આઈ એમ અ સ્પિરિચ્યુઅલ રિફોર્મર. એટલે એક વખત મને મન થયું કે એવી અબલા નારીઓ માટે હું બાપનું ઘર રાખું, કે ખાલી એક પલંગ સૂવા માટે મળે ઘરમાં, અને એક બે ટંક ખાવા મળે એટલે ગમે તેવા પતિને ચલાવી દે. તો મેં કીધું હું બાપાસ હાઉસ એમ એક બિલ્ડિંગ બનાવી દઉં અને બેસ્ટ. અને પોતે પણ એના માટે એને પછી મેં તો આપણે ક્યાં સોશિયલ રિફોર્મર, જ્યારે એ બેનમાં ડિગ્નિટી જેવું કાંઈ નથી કે એની ડિગ્નિટી ખલાસ થાય તો બી ખાલી ખાવા માટે અને રહેવા માટે ડઝન્ટ માઇન્ડ, એના બર જે બી કરે. તો મેં કીધું છોડો, એટલી બી ડિગ્નિટી ન હોય એના માટે હું શું કામ કંઈક કરું. ના, એટલે સિરિયસ કંઈ વાત નથી. આ તો મારે બધા ચીજ માટે મેન્ટલી ચેલેન્જ માટે કરવું છે. ઓલ્ડ એજ બધું જ એવા બધા જ શક્તિઓ હોય તો પ્રોજેક્ટ કરવા છે, અને જગ્યા લઈ રાખીએ છીએ કે હું નહીં તો પછી બીજા કોઈ આગળ કરશે. પણ પછી મેં કીધું કે હવે ઇટ્સ ઓલરેડી 60, સો હવે ઇનફ ઓફ સોશિયલ રિફોર્મ્સ, નાવ સ્પિરિચ્યુઅલ રિફોર્મ્સ. પણ ઓકે, તમે કોઈ એટલા સિરિયસ થઈ ગયા કે કોની વાત હશે શું, એવું બધું કંઈ છે જ નહીં. મારે તો એમ કહેવું હતું કે સવારના તમે અત્તર લગાડો ત્યારે કેટલી સુગંધથી ઉભરાતા હતા, રાતના તમારી બાજુમાં ઊભા ન રહેવાય. આવી તમારી ભક્તિ છે કે શું, આજે તો મજા આવી ગઈ ભક્તિ, અને કાલે મોટું પાપા છે. હે નાથ, હવે મારી કોઈ ગતિ મને દેખાતી નથી. કેટલો એક એ ભાવ છે એની અંદર. સો તમારો પ્રેમ તો એવો હોવો જોઈએ સત્પુરુષ પર. ફિશ વિધાઉટ વોટર, ફિશ વિધાઉટ વોટર જેમ તરફડે એમ ચિત્ત તરફડે, લાવ મારા કામ પૂરા કરી દઈશ, આ કરી દઈશ. આ કોઈ ભક્ત, આમાં ભક્તિ જ નથી. કારણ કે એની સંત યુ સી, ફ્રોમ બુલ્લે શાહ ટુ એનીવન, લાઈક બુલ્લે શાહને એના ગુરુ સાથે એકદમ ગાઢ પ્રીતિ. અને એક મેં એમની બાયોગ્રાફી પણ વાંચેલી ઇન ઓલ ધીસ ડેઝ ઓફ કર્મ નિજોરિંગ. તો બુલ્લે શાહનું, અને એટલો એમના ગુરુને પણ એમનો લગાવ કે બુલ્લે શાહ આવે એટલે આખા બદલાઈ જાય. And now it was time for his last jump. And the last jump can only happen in Vira. એ બાજુમાં રડે કે હવે મારે એને વિરહ આપવાનો છે, અને સડનલી અદ્રશ્ય થઈ ગયા. એની લોંગ સ્ટોરી, હાઉ હી ક્રાઇઝ. છેલ્લે સ્ત્રીનો સ્વાંગ પહેરીને બધા જ એમાં નાચે કે ક્યાંક મારા ગુરુ મને મળી જશે, અને એકચ્યુઅલી એવી રીતે થયું. અને સો વન્સ વી વિલ ડુ સમથિંગ ઓન બુલ્લે શાહ, લાઈક હાઉ વી ડીડ ઓન ડિફરન્ટ સેન્સ. તો બુલ્લે શાહનું બી સ્ત્રી સ્વાંગ પહેરી, પગમાં ઘૂંઘર પહેરીને નાચે, ડાન્સિંગ ગર્લ હી બીકેમ. અને એક જગ્યાએ એના ગુરુને થયું કે આ જે ગાય છે અને આ જે નૃત્ય છે ને એ બુલ્લે શાહ સિવાય હોઈ જ ના શકે. આટલો પ્રેમ બીજા કોઈને હોઈ જ નહીં શકે. અને તરત એનું ઘૂંઘટ હટાવે છે અને ભેટે છે. પણ that last segment of Vira is needed. Any biography I've read, so without that the final jump is not just possible, because fish without water, this level is needed. You don't even die, you don't only live, તમે તરફડો. જે પ્રભુ શ્રીજીને તો પૂછવા જેવું છે કે તમારી સાથે તો કે આ જ આપ્યું છે, બીજું કંઈ આપ્યું જ નથી. મિલન તો 6 દિવસ 8 દિવસ આપ્યું છું, બાકી આ જ ફિશ વિધાઉટ વોટર. પણ પછી મળ્યું બી એવું. સો
ઓકે, લેટ્સ સ્ટાર્ટ વિથ માયાના આવરણે દિશા મૂળ. જીવન બહુ જ સરળ હોત, જીવન બહુ જ સરળ હોત જો અસ્તિત્વના બે જ રૂપ હોત. અસ્તિત્વ એક્ઝિસ્ટન્સના બે જ રૂપ હોય, સત કે અસત. Either it is there or it is not there. Then life would have been very easily understood and it would be very સરળ. અસ્તિત્વના વિભાજન સત કે અસત રૂપે હોય તો યુ કેન સે કે આ સત છે અથવા તો આ અસત છે, એન્ડ સિમ્પલ. ધ પ્રોબ્લેમ સ્ટાર્ટેડ when there was સત, there was asat, and there was something which is revealed in this patra, માયા. ત્યારથી જીવન સમજવું, જીવવું બહુ કઠિન બન્યું. આઈ વિલ ગીવ યુ એન એક્ઝામ્પલ. એવી ત્રીજી ચીજ બી છે કે જેના માટે તમે સત બી ન કહી શકો ને અસત બી નહીં કહી શકો. સત સત છે, એના વિશે કોઈ ભ્રાંતિ નથી. અસત અસત છે, એના વિશે કોઈ ભ્રાંતિ નથી. પછી ત્રીજી ચીજ છે જેના માટે તમે નથી એમ બી કહી ન શકો અને છે એમ બી નહીં કહી શકો. તમે રસ્તામાં જાઓ છો, દોરી દેખાય છે, અંધારું છે અને સર્પ ભાસે છે અને એવો લાંબી, સોરી, માયાના આવરણમાં હું આવી ગયો, એવી લાંબી દોરી છે, એવો લાંબો સાપ નથી. તમે કેવું સાંભળી લીધું? એવી લાંબી દોરી છે, એવી જાડી છે કે આમ ઇટ્સ ક્વાઇટ સ્કેરી. ધબકારા વધી ગયા, પરસેવો આવવા લાગ્યો, ભય જાગ્યો, ભાગવાની ચેષ્ટા થઈ. અને જો પાછો રીચેક કરવા માટે ને ઊંડા ઉતારવા માટે ન આવ્યો હોત તો આખી જિંદગી એ ખ્યાલમાં રહેત કે આ દિવસે આ રૂમમાં એક મોટો સાપ કે નાગ કે કંઈક આવ્યો હતો. 5 ચીજ થઈ, ધબકારા વધ્યા, પરસેવા થયા, ભય જાગ્યો, ભાગવાની ચેષ્ટા થઈ અને રીચેક કરવા કે ઊંડા ઉતરવા કે લેન્ટર્ન સાથે પાછો આવ્યો ના હોત તો આખી જિંદગી આ સત્ય એના મનમાં હોત કે હું બચી ગયો, ત્યાં તો મોટો સાપ હતો. હવે મને કહો કે કોઈ ચીજ ન હોય તો પરસેવા થાય? કોઈ ચીજ ત્યાં ન હોય તો ધબકારા વધે, ભય જાગે? છે જ નહીં, કંઈ અહીંયા છે જ નહીં અને મને ડર લાગે છે. ભાગવાના પરિણામ થાય, ભાગવાની ચેષ્ટા થાય. એટલે છે આટલા બધા ચેન્જીસ આવ્યા હોય તમારા બ્લડ પ્રેશરમાં, તમારા હાર્ટ એમાં, આ બધામાં, એ કાંઈ ન હોય તો ન થાય. તો છે એટલે કે સર્પમાં દોરી છે તો એ બી તમે ના પાડો છો. તો આ શું છે જેને માટે તમે નિતાંત નથી એમ બી નથી કહી શકતા ને નિતાંત છે એમ બી નથી કહી શકતા, ઓર સે સર્વતા નથી એમ બી કહી શકતા નથી ને સર્વતા છે એમ બી કહી શકતા નથી. એના માટે શબ્દ ભારતીય વિચારધારાએ આપ્યો છે માયા, કે જેના માટે તમે absolutely not there, then how this perseva? Absolutely there, okay, get a lantern and let's check it. અંધારું છે પણ પ્રકાશ લાવીને and show me the snake. Are you understanding? So life is getting complex because now you don't know કે what you are thinking કે છે તે છે કે નથી કે માયા છે. છે અને નથી એ બહુ જ ઇઝી હતું, પણ હવે તો તમને બધી અનુભૂતિ થાય તો બી યુ ડાઉટ કે આ છે હોઈ બી શકે. મને પાસ્તા મળ્યા અને આઈ ફેલ્ટ હેપી ને, તો સુખ હોઈ બી શકે, સુખ ન બી હોઈ શકે, અથવા માયા બી હોઈ શકે કે સુખ નથી ને મને લાગે. એવરીથિંગ હેઝ બીકમ કન્ફ્યુઝિંગ નાઉ બિકોઝ સત્ય છે ને એક હોય, સર્વકાલીન હોય, સાર્વભૌમ હોય. I know you didn't understand. Truth is one, universal and eternal. It has to be one.
Asatya is very personal. So, Sachi, how do you feel my face and all today? But you have to speak your truth. Very sad and all. Okay, Nemi, very fresh. See, so, taru satya and anu satya. Because they are asatya. You feel, I'm not at all fresh, I'm leaving Bharat Bhumi. So sad. And why are you saying sad? Because I'm carrying him along. I'm going to do more bhakti and satsang than what I would do in India, or say Mumbai, or say Dharampur. So this is your satya. असत्य अनेक होई શકે. હજી તો ત્રીજા ચોથા પાંચમાને મેં પૂછ્યું નથી. ત્રીજાને પૂછીશ તો કે આઈ કાન્ટ, મને ખ્યાલ નથી આવતો. યોર યુઝ્યુઅલ આન્સર કે તમે ફ્રેશ છો કે સિક છો, ખ્યાલ નથી આવતો. ચોથા કે દુઃખી જ છે ને, ઓલ્ટરનેટ ડે વંદના કરવાનું અલાવ કર્યું છે અમને. એટલે કેવી રીતે એમ કહેવાય કે ઇઝ કમ્પ્લીટલી પેન ફ્રી એન્ડ ધીસ દેટ. ભાવિન તો બોલે, એને તો બધું ડ્રામેટિક બનાવવાની આદત. બટ ઇફ ઇઝ ટોટલી એમ સેઇંગ કે ઇઝ આઉટ, તો મને કરવા દો ને વંદના. એનો સંત તો ચોખ્ખી ના પાડીને ગયો હતો કે ગુરુ પૂર્ણિમાના દિવસે ખાલી અલાઉડ, એના સિવાય નહીં. એટલે મેં જોયું, આપણે બી પેલું ગ્રાહક કેવા છે ને પેલું બધું જે વાણિયા તો ખરા જ, બધું આ બાપને હમણાં અહોભાવ વધારે છે. બાપરે કહ્યું પ્લીઝ મને ખાલી 2 મહિનાથી હું નમ્યો નથી. ચૈત્યવંદન માટે બી પલંગ પર બેસું. મીન્સ મારા જીવનનો અમૂલ્ય દિવસો ચાલ્યા જાય છે. હું ખાલી વંદના કરી શકું ને આ પુરુષની, તો બસ. ભાવ વંદના તો બધું કરું છું, પરફેક્ટલી કરું છું, પણ મને દ્રવ્ય વંદના બી જોઈએ છે. તમને કાંઈ ન થાય, તમે બહુ પુણ્યશાળી છો, કરો. એટલે ઓફકોર્સ માય લિટલ માણિયાગીરી આઈ યુઝ, પણ મેં કીધું એકવાર હા પાડી દે ને. તો નહીં તો શું, પાછું કાંઈ બી થાય તમે કહેશો કે આ ખબર જ હતી કે બાપા ધાંધલ કરશે. અત્યાર સુધી મેં બધું જ એનું કહેલું પાલ્યું છે. એક ચીજ નથી પાલી 45 to 145. એ પણ મેં કન્ફેસ કરી દીધું એમ. બિકોઝ આપણામાંથી એટલા સુંદર લોકો છે, આમ કાઢી પેલું શું કહેવાય, નાની ક્લિપ બનાવીને, ડૉક્ટર સાહેબ તમારા જાદુથી બાપા 2.5 કલાક દરરોજ સત્સંગ આપતા. એક જણનું મેં કીધું કે એના ફાધર આવી તો હોસ્પિટલમાં છે ને આમ તેમને ઇન્ટલેક્ટ ડિસિઝન, પણ એમાં મેં એક સેન્ટેન્સ એવી કીધું કે ધ મોમેન્ટ યુ ગેટ હોમ ઇટ વિલ બી લાઈક 72 hours in good language. Then you can't tell this to that person. That person got the news, can I get today's satsang? Of course I had to give. But બુદ્ધિ તો ચલાવવી જોઈએ ને, ક્યારે આ મેસેજ આપવું ને ક્યારે ન આપવું. Everything was very positive, but that one line will also go to that person, no? તો એનું આર્તધાન ને રુદનનું કારણ તમે બન્યા ને. I તો saw that person was absent. અને તરત કટ બી થઈ જવાનું હતું. All personal things I કાઢાવી નાખું to make, not that I'm scared, to make the satsang shorter. એટલે જ્યારે મુકાય તો તમે જેવું જો 1 hour 50 minutes તો તમને થાય કે હવે શાંતિથી સાંભળશું. When you see, oh, this satsang is only 50 minutes, તો તમને થાય કે ચાલો ચાલો ઘરે જતા જ જોઈ લઈએ. સો હું કહી દઉં કે બહુ જ ઇમ્પોર્ટન્ટ એવું હોય ને તો આઈ વોન્ટ રાગીની ક્રેઝી એન્ડ ઓલ. હવે વાય એવરીબડી શુડ નો ધેટ. બધું કટ કરાવી દો. એટલે બધું કટ કરીને એ રાખે. સો આ બકટ થવાનું હતું, પણ એની પહેલાં ગયો. સો આઈ ટુ સેન્ડ તો કે ઓ ઇટ્સ લાઈક ધીસ. તો બસ, અને આજથી જ રુદન સ્ટાર્ટ થઈ ગયું. અત્યારના બી મારે જવાનું છે. આફ્ટર સત્સંગ આઈ હેવ ટુ ગો ધેર બિકોઝ ઇટ્સ ઓન અ વેરી ક્રિટિકલ સ્ટેજ. મેં કીધું ગમે તેમ પકડી રાખજે પપ્પાને, મારે એક ભજન સંભળાવવું છે પછી જ વિદાય આપવી છે. ગમે તેમ તું 10-10:30 સુધી પકડી રાખ. બિકોઝ વી નો કે આ તો બધી ભાવના છે, જેમ આયુ કર્મ હશે તેમ. વાત મારે એક એવી છે કે માયા એવી વિચિત્ર, જાદુગર જેવું લિટરલી આમ કોઈન દ્રશ્યનું અદૃશ્ય કરી દે, અદૃશ્યનું દ્રશ્ય કરી દે,
આ માયા શું શું કરાવી દે આપણે ખબર જ નથી પડતી કે જે આપણે નિતાંત સત્ય લાગે એ જ ખોટું હોય જ નહીં. સો વોટ ડુ યુ સે અબાઉટ ધીસ? આ માયાને સમજવી કેવી રીતે, માયાને પકડવી કેવી રીતે? મન એક આખી ડ્રીમ એક્સપિરિયન્સ જ ઊભું કરે છે. This is what we had learned in psychology when I was doing MA. So one paper was on philosophy and psychology. એવું એક પેપર હતું. So dream experience, what is dream, how is dream, એવી રીતે. So મનની એવી ક્ષમતા છે, ગુજરાતીમાં કહે તો સ્વપ્ન દશા, or a dream experience it can create. And dreams have two speciality. Dreams have two speciality. Number one, જ્યાં સુધી you are dreaming, you don't even doubt that this is a dream. સંદેહ સુદ્ધા નથી થતો, એટલું સાચું લાગે. જેમ તમને અત્યારના સાચું લાગે તો મારા 2 છોકરા, મેરે દો અનમોલ રતન, શું છે નામ એનું? હા, और दोनों की एक एक लुगाई. You don't know लुगाई? राजस्थान, MP, यूपी में लुगाई मीन्स वाइफ. एक एक लुगाई, बस दोनों का एक एक संतान हो जाए. नाउ आई एम सेइंग कि આવું તમે ડ્રીમ કર્યું હતું, તમને બધું સાચું જ લાગ્યું હતું. વાય આર યુ ડાઉટિંગ ધીસ કે ધીસ could be a dream? બર્કલ નામના, વી હેવ સ્ટડીડ હિમ ઇન MA. ત્યારે તો ભયંકર કંટાળો આવ્યો છે, અત્યારના કામ લાગે છે આ બધી સ્ટડી. સો બર્કલ સેડ કે my dreams were so real, so now I am doubting whatever I find real, is it a dream? કે હું છું અને હમણાં હું સત્સંગ આપી રહ્યો છું, એ બી કોઈ વાર કોઈનું સ્વપ્ન નથી ને? અને આ જગત જ છે કે નહીં, એ બી કોઈ વાર બ્રહ્માજીનું સ્વપ્ન જ ન હોય ને? અથવા તો મારું જ કોઈ સ્વપ્ન હોય કે ઓ આઈ એમ અ બિગ ગ્રેટ પ્રીચર, પણ એકચ્યુઅલી કંઈ હોય જ નહીં. તમને જે જે ગમતું હોય તે તમે સપનામાં એડ કરતા જાઓ, તમારે જ સપનું ઊભું કરવું. સો હી સ્ટાર્ટેડ ડાઉટિંગ કે વેધર આઈ એમ ઓલ્સો ધેર ઓર આઈ એમ ઓલ્સો અ પાર્ટ ઓફ સમવન્સ ડ્રીમ. અને એના ઉપરથી આખી ફિલોસોફી સ્ટાર્ટ થઈ છે યુરોપમાં. સો બર્કલ હેડ ધીસ. સો મેની ટાઈમ્સ વી ફીલ, આપણા મસ્તીમાં બી કહેતો હોય કે આમ સ્વપ્ન જેવું લાગે છે. એટલે શું એનો મતલબ થાય મને ખબર નથી, રિયલ કે અનરિયલ. કોઈ એમ કહે કે એકદમ સાહેબ તમે ઘરે પધાર્યા, સ્વપ્ન જેવું લાગે, તો વોટ ડઝ દેટ પર્સન વોન્ટ ટુ સે, રિયલ ઓર અનરિયલ? બિકોઝ સ્વપ્ન જેવું એટલે સ્વપ્ન, આમ 14 સ્વપ્નનું આપણે મહોત્સવ કરીએ, અને સકલ જગત તે 8 વાત અથવા સાવ મિથ્યા સ્વપ્ન સમાન. એટલે મિથ્યાનું તમે આટલો અડધો કલાકનો મહોત્સવ કરો? અડધો કલાક મહોત્સવ, જે સ્વપ્ન ફિલોસોફિકલી મિથ્યા છે. છે ને, જે ચાલે ચાલવા દો, કંઈ બહુ પૂછપૂછ નહીં કરો. બિકોઝ જરાક પૂછપૂછ કરીએ ને તો આપણે ક્રાંતિકારી બની જઈએ છીએ પછી, કે આટલા બધા મૂર્ખાઓ છે. હોઈ શકે. મને તો જવાબ સાથે સંબંધ છે, મેં કોઈને મૂર્ખા કીધા નથી. તમે મને જવાબ આપો કે સ્વપ્ન મિથ્યા છે, સ્વપ્ન જૂઠું છે, એમ મને શીખવવામાં આવ્યું છે. અને જગત જૂઠું છે એ સમજાવવા માટે સ્વપ્નની એનાલોજી આપવામાં આવી. પછી 14 સ્વપ્નના કેમ મહોત્સવ કરવાનો? આ બધું નહીં બોલવાનું, ભગવાન માટે છે. અરે ભગવાન ક્યાં ખોટા કીધા? મેં માતાને બી ખોટા કીધા નથી, મેં સ્વપ્નને બી ખોટા કીધા નથી, મેં ભગવાનને બી ખોટા કીધા નથી. હું મહોત્સવ કેમ એમ પ્રશ્ન કરું છું. ખોટાનો મહોત્સવ કેમ? એમના જન્મનું કરો, એમની દીક્ષાનું કરો. નોબડી હેઝ આન્સર્ડ મી એન્ડ આઈ હેડ સ્ટોપ ડુઈંગ ઓલ દેટ. બધું નોબડી ઇઝ આન્સરિંગ મી. ભલે ઉપાસનમાં કાકા જ બધું ઘી લે. he was multi-millionaire, so and how and all I don't want to say, but પણ અને લક્ષ્મીજીનું જહાજનું એ બધા તો શ્યોર મીન્સ એ બ્લેન્ક ચેક આપી દે કે જે ભરવું હોય તે. પણ આ બી તો હું એમને એમ થાય કે જહાજનું કરવું તો મારું ઓવરસીઝ બિઝનેસ સારો રહેશે, લક્ષ્મીનું કરવું. દેટ વોઝ હિઝ. એટલે મને તો ઓલવેઝ ચાન્સ મળતો જોડાવાનો. પણ વેન આઈ આસ્ક્ડ એન્ડ નોબડી આન્સર્ડ, આઈ સ્ટોપ ગોઈંગ.
ફાઇનલી ઇટ કેમ બેક કે હવે આપણે માવી જન્મે બીજું શું કરીએ, તો લાવ સ્વપ્ન હલાવીએ. ચલો હું તો ભક્તિ કરીશ, મારે શું લેવા દેવા, હું તો ભક્તિ કરીશ, પણ હજી આઈ એમ નોટ ક્લિયર અબાઉટ ઇટ. એટલે કેટલી વખત માયામાં જ જીવતા રહેવાનું. નહીં તો કોઈ આપણે પાગલ કહે, આપણે જાગી જઈએ ને તો પાગલ, આપણે બી સૂતા રહેવાનું. સો ડ્રીમની એક છે કે ઇટ ઇઝ સો રિયલ દેટ યુ ડોન્ટ ઇવન ડાઉટ ઇન યોર ડ્રીમ. એ તો બધું સ્વપ્ન હતું, એ જાગ્યા પછીની વાત છે. પણ સ્વપ્નમાં તો તમારો આખો પીલો ભીનો થઈ ગયો હતો, એટલા રડ્યા હતા તમે. તો એક. અને બીજું, સ્વપ્ન વખતે સત્યનો કોઈ પ્રભાવ પડતો નથી. મીનિંગ યુ અન્ડરસ્ટુડ ઓર આઈ શુડ એક્સપ્લેન લિટલ બિટ. સો સત્ય હમણાં શું છે કે અહીંયા લાઇટ છે, રાઈટ? પણ મેં આંખ બંધ કરીને, અને યુઝ્યુઅલી એટ 9:15 લાઇટ તો કોઈને આમ ઝોકો આવે, અને ઝોકો આવવાની સાથે સ્વપ્ન સ્ટાર્ટ બી થઈ જાય 2 મિનિટમાં. ઇન 1 minute વી સી સો મેની ડ્રીમ્સ. આપણે એમ લાગે કે ત્યાં 10 વર્ષ વીતી ગયા સ્વપ્નમાં, પણ ઇફ યુ સાયન્ટિફિકલી અને સાયકોલોજીની દ્રષ્ટિએ જુઓ તો હાર્ડલી 4 મિનિટનું આપણું સપન હોય, એવું બધું છે. પણ આમ સાયકોલોજી ઇઝ નોટ માય સબ્જેક્ટ ટુડે. પણ આપણે એમ લાગે કે 50 વર્ષ જીવી નાખ્યા અને આમ થાકી ગયા છે. એકચ્યુઅલી તમારા પગ દુખતા હોય, પણ તમે ડ્રીમમાં થાકી જાઓ. સો હમણાં લાઇટ છે, પણ આઈ એમ ઇન ડ્રીમ, અને ઇન ડ્રીમ આઈ એમ એટ 2 AM, સોરી. તો મારા માટે અંધારું છે. એટલે સત્ય શું છે? અજવાળો. પણ સત્યનો કોઈ પ્રભાવ મારા સ્વપ્નમાં નથી. એટલે સત્ય બ્રહ્મ હોય, સત્ય પરમાત્મા હોય, સત્ય શુદ્ધાત્મા હોય, તારા ઉપર કોઈ પ્રભાવ ન પડે જો તું સ્વપ્ન અવસ્થામાં હોય. એટલે સત્ય કરતાં બી સ્વપ્ન પાવરફુલ બની જાય છે. તમે હમણાં ભિખારી છો, રાઈટ? બધા દોષી ફોષી બધા જ વોરના કારણે તો હમણાં તો બધા ભિખારી છે. સ્વપ્નમાં તમે સમ્રાટ બને તો સમ્રાટની એપથી જ ચાલશો તમે. પણ સત્ય આ છે કે હવે 3 દિવસ જ ખાવા પીવાના પૈસા છે, પછી નથી. એક્ઝામ્પલ. એ સત્યનો પ્રભાવ સપનામાં નથી પડતો. સપનામાં તો તમે હમણાં 25 લાખના શોપિંગ કરી આવ્યા સપનામાં. સત્ય એ છે કે 3 દિવસના જ પૈસા બાકી છે સપના. તો આટલું સત્ય પણ તમારી સ્વપ્ન અવસ્થા પર પ્રભાવ પાડી શકતું નથી. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ વોટ અ ડ્રીમ કેન ડુ? એન્ડ વેન ધ ડ્રીમ કમ્સ આઉટ ફ્રોમ દેટ અજ્ઞાન અને માયા ઊભી કરે, વોટ અ હેવોક ડઝ ઇટ ક્રિએટ. લૈલા મજનુ વી ટોક, રાઈટ? લૈલા મજનુ. So Layla was a girl, Majnu was the man, and Majnu was very, very handsome. And Layla was very, very sadharan stree. Sadharanly, nothing in her. But Majnu fell in love with Layla. એ દેશના નરેશ એટલે રાજા is saying, how can you like such a sadharan lady when you are so handsome? Why not you explore? અને એટલી છોકરીઓ બતાવી, સુંદર સુંદર છોકરીઓ, તો બી કે મારી લૈલા જેવી એક પણ નહીં. People were shocked. Is he talking of the same Layla as we are seeing? Because it's સાવ સાધારણ સામાન્ય રૂપવાળી. One thing is very sure, કે મજનુના ડાયલોગ્સમાં it is very clear કે મજનુ લૈલાને કંઈક આપી રહ્યો છે, કંઈક પ્રોજેક્શન કરી રહ્યો છે, આપી રહ્યો છે. એટલે Layla is only 10% in Layla, 90% of Majnu. Whatever Manju થઈ ગયું. I've lived in Manju apartments for so many years, that's why. So Majnu
નું પ્રોજેક્શન, હવે આપણે એને પૂર્વનું ઋણાનુબંધ બોલો કે એનો દ્રષ્ટિકોણ બોલો કે જે બી કારણમાં ઊંડા નથી ઉતર્યા. સો મચ પ્રોજેક્શન કે હી કુડ નોટ લિવ વિધાઉટ હર એન્ડ હી ડીડ નોટ વોન્ટ ટુ સી એની અધર ફિમેલ્સ. He would prefer to die if he is not getting this. And everyone is shocked. And you see our film actors and all, they get such partners. I don't know name because it's a personal choice, and personal choice means asatya, right? Satya to ek jo hai, universal ho, eternal ho. But like Amara Vakte Sri Devi was, and we always used to like talk amongst our friends and all. એ તો જ્યારે પરણવાનું નક્કી કરશે તો સી ઇટ્સ ટોટલી મીન્સ આઈ એમ નોટ ટોકિંગ અબાઉટ એની વન, આઈ એમ ટોકિંગ અબાઉટ માય માઇન્ડ. આઈ એમ એન ઇડિયટ કે આઈ ફીલ લાઈક ધીસ, બટ આઈ મીન વી હર્ડ હોમ શી ઇઝ ગેટિંગ મેરેડ. બસ એના પછી એની કોઈ મૂવી જોઈ નહીં. સલ્કિંગ, એવા સલ્કિંગ મોડમાં હું ચાલ્યો ગયો. નથિંગ ટુ ડુ because she doesn't have buddhi. Roop hoy to bhi su. So I'm talking about my personal choice. It can be completely wrong also. And we understand the Runanubandh science and also I have nothing against anyone. But his eyes was giving Laila something which is called projection. જેનાથી પાછા પ્રભાવિત થઈને, affected થઈને, like he was dying for her. And people around does not understand. Something the man has a capacity to project something. જેનાથી પોતે પાછો attract થાય. I wish that Sri Devi once also in her life have told that whoever, I cannot live without you. મને લાગે હું કોમામાં ચાલ્યો જઈશ. એક તો second marriage. But my dharma teaches that any eyes projected something and got attracted. What is your dash problem? Here eyes projected and got attracted. So your eyes are not projecting that. You have to take, and I took it this way only. I didn't write a letter to her and said, don't do this, please. Nothing. No, I didn't do, I'm saying, I didn't do all that. Because I understand this science. કે મનની ક્ષમતા, કરોલિયાને જોઈ લો ને, કરોલિયો, સ્પાઈડર. તો એના લાળમાંથી જ પેલો તાર બનાવીને એનો કોબવેબ કે વેબ બનાવે. બટ ઇટ નીડ સમ આધાર. એકદમ અહીંયા હું કહું સ્પાઈડર, સોરી સ્પાઈડરમેન, no, Spider-Man to kari sake, so forget it. If I, yeah, Spider-Man can do anything. Tabaryaoni next birthday America માં છે તો કે Spider-Man, પેલો કે Hulk Man કેવું કે Hulk, sorry, એ બનવાનો છે. હવે ક્યાંથી શું કરીશ ખબર નથી. And they are not talking to Nanu because Nanuની just exam 10th ની પૂરી થાય, and usually after 10th the exam all the youngsters have to go to Goa. It's compulsory. તો એને ગોવાથી ફોન કર્યો 2 દિવસ માટે. આજે તો આવી ગયા, and then she is coming with me to US, whole family. And આટલો ટેન્યો છે. How can you go when I am in Bombay? Did you ask me? એટલે પેલી થાય કે એવો આપણો સંબંધ જ નથી કે મારે પૂછવાનું. એ લઈ આવી બિચારી, કેટલી ગિફ્ટ્સ લઈ આવી ગોવાથી. નથિંગ ઇટ ટુ કે મારે તારી સાથે કોઈ સંબંધ નહીં. અને મને કહી દીધું કેન્સર ઇઝ હર USA ટ્રીપ. એટલું એને ખરાબ લાગ્યું છે કે ઇફ આઈ એમ ઇન બોમ્બે. અરે મેં બેટા એવું નહીં કરવાનું. વેન આઈ વોઝ ઇન પેન ત્યારે બી લોકો જાપાનને બધે ફરવા ગયા છે. એવું લોકોનું જીવન અલગ અને આ અલગ. અને સત્સંગ ભક્તિમાં જે આપણે બોલવાનું કે તું તારા વિના જીવાય નહીં ને તારા વિના મરાય નહીં, બસ આ દુનિયા છે, માયા છે. અને ઇટ્સ ફાઇન. આમ બી કંઈક તમે ઊભા રહીને બી કંઈક કરી શકતા. આ બિચાર 2:30 વાગ્યાથી જાગતા હતા, નેમી ને વિશાલ અને પેલો નિમિત અને અયાન બી, આઈ થિંક
મૌલિક આઈ ડોન્ટ નો એવરી ટાઈમ અમુક ટાઈમ તું પેલું ચાદર લઈને સૂઈ બી ગયો હતો બિકોઝ આઈ એન્ક્વાયર્ડ. મને પેન કરતાં વધારે આ પેન વધારે. મેં કીધું જ્યારે તમે લોકો બધા અહીંયા છો, મેં જ્યારે નીચે જઈને જોયા ને તો કે એને સો ધેટ ઓલ્સો સી માય ડર્ટી માઇન્ડ, સી માય ડેવિલ માઇન્ડ. મારે એ જાણવું હોય કે ભલે તું મેં ઉપર ને આ ઉપર તમે સૂઈ શકો છો, મને વેન આઈ મીન પેન એ બી મારે ચેક કરવું. અને આમ હું કહું નિષ્પૃહ છું, આ મારો ભક્તિનો કરતા છે માટે મારો એવું કાંઈ નહીં. બસ જાણી ને પછી મેં કંઈ કહ્યું. આ તો પ્રસંગ બન્યો એટલે જાહેર કહી રહ્યું, બીજું કાંઈ નહીં. પણ મેં તપાસ કર્યો વિશાલ પાસે, મેં કીધું એટલો પગ દુખતો હતો અને શેકની કોથળી ને પેલા ઇન્જેક્શન માટે ડૉક્ટરને બોલાવ્યા હતા 2:30 વાગે અને 3:30 થઈ ગયા. મેં કીધું 1 કલાક તમે દેખાતો નથી. મેં કીધું એ તો કોઈ વાર એનું પેલું સ્ટક મેન્ટાલિટી છે ને, એકવાર મેં કીધું ઉપર નહીં આવવાનું, પણ કોઈ માણસ મરી જાય ત્યારે તો આવવાનું ને, કે કોઈ ખૂન કરી જતો હોય તો બી નહીં, મને ના પાડી છે નહીં આવવાનું. બૂમમાં બૂમ કરતો હોવ તો તમે લોકો બાજુમાંથી આમ અવાજ સાંભળો તો આમ દોડીને, પણ વોટ એવર દેટ આઈ એમ નોટ ક્રિટિસાઇઝિંગ, આઈ એમ નેવર ક્રિટિસાઇઝ નોટ ધેટ. તો મેં કીધું એ તો શ્યોર આગળના, બિકોઝ મારા મેજર માંદગીમાં એ રહ્યો નથી. બાયપાસ વખતે બી એને ઇન્ફેક્શન થઈ ગયું, વી કુડ નોટ બી ફોર સેવા. મેં તો પૂર્વ ભાવમાં તે ઝંખ્યું નહીં હોય તો આ ભાવમાં તને મળતું નથી, આ બે બહુ ઝંખ્યું હશે તો મળે. સો ફાઇન. સારો 1 કલાક સુધી આમ આત્મભાવનાની ધૂન કરું અને આમ પગ હવામાં અધ્ધર પકડી રાખવો પડે. પછી વિશાલને કહું જ્યારે નીચે જઈને જોયા, બિચારાને એને થાય કે આ માણસ આધ્યાત્મિક છે નોન આધ્યાત્મિક છે. બધું જો પગ તો દુખે જ છે તો દુખવાનો જ છે, આટલા ઉપાય બી દુખે છે અને આત્મભાવના તો ચાલુ જ છે. તો હવે જે નવરાશ છે એ શેમાં વાપરો? તમે લોકો નથી કરતા? તમારા મૃત્યુમાં તમે શોક સભામાં રડતા કે પહેલાં આવ્યા નહોતા, પહેલાં આવ્યા, તમે નથી કરતા એવું કે છે પહેલાં છેલ્લે 5 મિનિટ જ આવ્યા, પહેલાં કેટલા ભજનમાં બેઠા એ બી તમે બધું ધ્યાન રાખો ને પાછા રડ્યા કરો પહેલાં માટે. આપણે કોઈની નિંદા શું કામ કરવાની? ચલો. સો કરોલીઓ બાંધે છે, પણ એને બી દિવાલનો આધાર જોઈએ. ભલે આ દિવાલથી આ દિવાલ હોય, પણ ટુ સ્ટાર્ટ સમવેર દિવાલ હોય, કબાટ હોય, આધાર. તેમ તમારે પણ સ્વપ્ન ઊભું કરવા માટે કોઈ ને કોઈ ખૂંટી બહાર જોઈશે. જેમ સર્પના ભ્રમ માટે બી દોરી જોઈએ, તેમ આમ મને બહુ ચાહે છે, આ મને આમ કરે છે, આને મારા માટે બહુ આમ છે, આમ કોઈક આધાર તમને જોઈશે. બટ એ આધાર ઉપર વેબ તમારો છે પાછો. સો યુ ઓનલી સી ધ આધાર, યુ ડોન્ટ સી ધ વેબ. કે નાઉ યોર માઇન્ડ હેઝ પ્રોજેક્ટેડ ધીસ ઇઝ જસ્ટ અ ખૂંટી એન્ડ યોર પ્રોજેક્શન્સ રૂપી આખો વેબ બનાવે છે. અને કરોલીઓ તો ખબર નથી કે એના કોબવેબમાં જ મરી જાય કે નહીં. તું તો તારા કોબવેબમાં મરી જાય છે, તારો વિનાશ થઈ જાય છે. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ હાઉ બ્યુટિફુલી માયાના કારણે દિશા મૂળ, બિકોઝ તમને ખ્યાલ જ નહીં આવે કે તમે માયાના વચમાં છો અને તમે દિશા મૂળ છો. પરિણામ ભોગવતી વખતે જ ખબર પડશે. સો મનની ક્ષમતા જ એવી છે, મનની તાકાત જ એવી છે કે કોઈ બી ખૂંટી મળે એટલે એની આજુબાજુ રાગનો કે દ્વેષનો કોબવેબ બનાવવાનું સ્ટાર્ટ, અને પછી એ વધે અને પછી આ કેમ કરતા હશે, કેમ કોબવેબ બનાવતા હશો તમે? મન કેમ સ્વપ્ન જગત નિર્મિત કરતું હશે? સુખ હશે તો જ કરતા હશો ને તો કેમ કોણ કરે? એટલે સુખ છે તો સાધકો કેમ એમાંથી છૂટવા ઈચ્છે છે? એટલે દુઃખ બી હશે. એમ નોટ ખૂટીની વાત નથી કરતો હું, કોબવેબની વાત કરું છું, પ્રોજેક્શનની વાત કરું છું. સુખ બી હશે બિકોઝ તમને જેવું માનવું હોય તેવું તમે માની શકો છો તમારા સ્વપ્ન નિર્મિત જગતમાં. એટલે સુખ બી છે અને તમે જ એની પીડા બી ભોગવો છો. બિકોઝ હું પ્રોજેક્શન કરું, સમજો નેમી ઉપર પ્રોજેક્શન કરું કે આ મારો સાથી છે અને આ મારો આ છે, મારો બહુ ખ્યાલ રાખે છે અને મારા માટે બહુ છે, સમજો આ બધું કરું એટલે મને પ્રીતિ થાય.
એન્ડ ડોન્ટ લિટરલી ટેક અસ ટુ ઇટ, જસ્ટ એન એક્ઝામ્પલ. એટલે મને રાગ વધે, મને એક્સપેક્ટેશન વધે. એન્ડ વોટ ઇફ he decides not to project anything on me? See, this is my projection કે આ મારો છે, મને છોડીને કશે નહીં જાય, મને છોડીને આ નહીં. એને મને કીધું જ નથી એવું. એક્ઝામ્પલ આપું છું, એક્ઝામ્પલ. સો એ કહે કે ના, મારે હમણાં દહેરાદૂન જવું છે, મારે ધર્મશાલા જવું છે, મારે બેંગ્લોર જવું છે, મારે ભાવનગર જવું છે. હું તો એકલો થઈ ગયો ને. એને તો રાહુલ સાથે બહુ ફાવે, તો રાહુલને લઈને ગયો. એ બે દોસ્તારોએ છોલે ભટુરે બધું જ ખાધું. પંજાબ ગયા તો પંજાબ, ભાવનગર ગયા તો ફાફડા જલેબી. અને હું અહીંયા બેઠો બેઠો તપસ્યા કરું, મારો નહીં, મારો નહીં. પછી આવતા મેં કીધું કે મરુદેવા માતા જેવી મારી સ્થિતિ હતી કે મરુદેવ કે મારો ઋષભ બિચારો, મારો ઋષભ શું ખાતો હશે, મારો ઋષભ એ. અને જ્યારે કીધું કે કેવલનાન થયું છે, આવ્યા છે, હાથીની અંબાડી ઉપર જાય છે, અને હાર્ડલી શી કુડ સી ઇટ, રડી રડીને આંખ સૂજી ગઈ કે વાહ, હજારો દેવો એની સેવા કરે અને મને યાદ બી કરતો નથી આ. અને રાગ વૈરાગ્ય, અને વૈરાગ્યમાંથી કેવલનાન. શ્વેતાંબરામનામાં ફર્સ્ટ આ અવસર્પીની કાલમાં મોક્ષે જનાર મરુદેવામાં, દિગંબરમાં બાહુબલી. અને એમાં આ હવે સ્ત્રી અને આમ હાથીની અંબાડી ક્યાંથી દિગંબરો ફાવે હે? એમને તો નગ્નપણું જોઈએ, પુરુષ જોઈએ, તો મોક્ષે કોઈ પાર્સલને મોકલાય. એટલે જેમ છે તેમ જે બી હોય. આપણે તો એક દ્રષ્ટાંત લઈ લેવું. આને મને કીધું નેમીએ કે મલ્લીનાથ ભગવાનની સ્થાપના તો યુએસએના મંદિરમાં કરવાની આવશે, કે અમે બધાને કહી શકું કે સી નાસ તો દેર ઇઝ અ લેડી ગોડ ઓલ્સો, એલિફન્ટ ગોડ, મંકી ગોડ, ગણપતિ, હનુમાન, એમ લેડી ગોડ. ઓકે, ઇટ મેક સેન્સ કે બરાબર છે. મલ્લીનાથ છે, બધી એની આઈડિયા છે. આપણે તો એકદમ ખાલી છે અહીંયા, એકદમ ખાલી. પ્રોબ્લેમ સ્ટાર્ટ્સ વેન તમે કોઈ ખૂટી પકડી, એના ઉપર પ્રોજેક્શન કર્યા, એનાથી પ્રભાવિત થયા, એન્ડ નાવ યુ ફીલ કે અમે તો શું છે, 7 જન્મ કા બંધન, નેવર ટુ સેપરેટ, વગેરે વગેરે. અને બધું મારું પ્રોજેક્ટ છે. પેલો કે હું થાકી ગયો તમારે, તો જાઉં છું, બાય બાય ભાવનગર. એનું જ પેલું ટેસ્ટા એસ્ટા શું એક્સ્ટ્રા, એનું પેલું કંઈ એક્સ્ટ્રા વિઝા કે કંઈ શું છે, વોટ ડુ ટુ એન્ટર અમેરિકા, જેમાં આપણે વિઝા જોઈએ, હી નીડ્સ દેટ એક્સ્ટ્રા. તો ગઈકાલ રાત સુધી નહોતો આવ્યો, ગઈકાલ નહીં, પરમ દિવસ રાત સુધી. સો હી કુડ નોટ એન્ટર યુએસ. તો ફર્સ્ટ ટાઈમ નેમ, આઈ હેવ ટુ ગો, આઈ હેવ કમિટેડ એવરીવેર, સો આઈ હેવ ટુ ગો. અને મને બી બહુ જુદું લાગશે. હું 2007થી એના વિના કશે ગયો નથી, પણ મેં મારું બી કંઈક કમિટમેન્ટ જેવું હોય, આઈ હેવ ટુ ગો. તો કે હું તમને નહીં જવા દઉં. મેં કીધું ઓકે, તો ફર્સ્ટ 15 ડેઝનું બધું કટ કરી દો. મારો બેકનો પ્રોબ્લેમ તો હું હાઇલાઇટ કરી જ શકું, પણ લાસ્ટ 15 ડેઝ આશ્રમ તો આઈ હેવ ટુ ગો, બિકોઝ સો મેની પીપલ હેવ ઓલરેડી બુક ધ ટિકિટ્સ એન્ડ એવરીથિંગ. તો કે ના, હું નહીં જવા દઉં. મેં કીધું આવું તો હું બી કહી શકતે, જ્યારે તું ભાવનગર, દેહરાદૂન ને બધે ગયો મને છોડીને. મેની પ્લેસીસ નાઉ આઈ હેવ લોસ્ટ, આઈ હેવ સ્ટોપ કાઉન્ટિંગ, સો મેની પ્લેસીસ. પણ હું વ્યવહારમાં કહું કે સમજો ઋષભ પ્રોજેક્ટ સમથિંગ ઓન સમ ગર્લ which he finds કે now this is the girl. એટલે આટલા લફડા કર્યો હોય, પણ આ છોકરી સાથે લાઈક ધીસ ઇઝ માય ડ્રીમ ગર્લ. ઓકે, પેલા કે હાઉ ચાઇનીઝ જેવી લાગે છે, આમાં છે શું? એક્ઝામ્પલ. હાવ, આ તો કેવો આમ ઝેલેન્સ્કી જેવો લાગે છે, આમ યુક્રેન જેવી દાઢી ને બધું, આમ કેવો રૂપાળો લાગે છે. અને એને ચાઇનીઝ નથી દેખાતી, એને તો બ્યુટી ક્વીન દેખાય છે. ચાલો, એને પ્રોજેક્શન કર્યું. પ્રોજેક્શનમાં પછી એ જ અટ્રેક્ટ થઈ ગયો, એને જ ખબર ન પડી, એની જાલમાં એ જ ફસાઈ રહ્યો છે.
સો ઇટ્સ નોટ ઓનલી પ્રોજેક્શન. પ્રોજેક્શન પછી સીધું એટ્રેક્શન થાય. એટ્રેક્શનમાં એક્સપેક્ટેશન્સ, ધેન રિપલ્શન સ્ટાર્ટ્સ. થોડા ઘણા બી ઝઘડા તો થતા હશે કે એવરી ડે. ના ના, હમણાં આવું છે મેરેજ પછી શું એમ, હજી તો ગોળદાણા નથી. ગોળદાણા પહેલાં જ ગોળ ગોળ બધું નીકળવા લાગ્યો, દાણા જ રહ્યા છે. ઓકે, વોટ એવર ઇટ ઇઝ. Now see the problem કે if she does not project with the same intensity, કે ઓકે once a week મળવાનું, પેલો કે ના દરરોજ 3 વાર મળવાનું. હવે આ જ પ્રોજેક્શન તમને ભારે પડવા લાગ્યું. એટલે આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? આઈ એમ સેઇંગ કરે જ નહીં તો બહુ પ્રોબ્લેમ, પણ કરે પણ સેમ ઇન્ટેન્સિટી બી ન હોય. યુ જસ્ટ ડોન્ટ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ મી. અરે પણ એ કે મારી અન્ડરસ્ટેન્ડિંગ ઇઝ ઓનલી કે આપણા એંગેજમેન્ટ બી નતા તો વન્સ અ વીક ઇઝ ફાઇન. પણ ફોર યુ વન્સ અ વીક ઇઝ નોટ ફાઇન. હવે ये प्रोजेक्शन का दुख स्टार्ट हुआ. रस तो एकदम फीको હતો, ખાંડ નાખી નાખીને ગળ્યો બનાવ્યો છે. રસ હા, કેસર કેરીનો રસ નથી. રસ ફીકો હતો એમ આ પદાર્થ ફીકો હતો. તારા પ્રોજેક્શનની ખાંડ નાખી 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 અને એ કર્યું. હવે અહીંયા પ્રોજેક્શન જેવું બંધ થાય એટલે ફીકો લાગવા માંડે પાછું. તમને થાય કે આ કયું પાર્સલ ઘરે આવી ગયું છે. આર યુ અન્ડરસ્ટેન્ડ? આનથી બી એક સ્ટેપ હાયર છે કે તમે ખૂંટી કે પડદો જેના ઉપર પ્રોજેક્શન કરવાનું હોય, સ્ક્રીન ઓર ખૂંટી લો ટુ ઓલ દેટ. મેં કીધું કે તમે આ લીધો ને આ પ્રોજેક્શન કર્યું, પણ સામે વાળાએ એટલું પ્રોજેક્શન ન કર્યું એટલે દુઃખ સે સ્ટાર્ટેડ. હવે આમાં બીજો એક પ્રોબ્લેમ એડ કરે છે. ફ્રોઇડનું બહુ ફેવરેટ હતું એન્ડ વી હેવ સ્ટડીડ ધીસ ઓલ્સો ફોર 1-2 લેક્ચર્સ. સમ પીપલ હેવ અ હેબિટ, શેઠ તું સાંભળ બરાબર, સમ પીપલ હેવ અ હેબિટ કે પોતાને જ પડદો બનાવે, બીજાને નહીં. પોતાને જ પડદો બનાવે, એના ઉપર પોતે જ પ્રોજેક્શન કરે અને એને અટ્રેક્શન થાય. You understand what I'm saying? How you wear the suit and all, and then you look from here to here and say, I look really good. Every day, નવા સૂટ પહેરીને જાય, એની એક ફોટો મને મોકલે. પણ મેં કીધું લોકો હસે છે કે આટલી ગરમીમાં સૂટ પહેરવાનું શું હોય, તો ત્યાં ઠંડી હોય એટલે સૂટ પહેરે. મેં કે ના, આઈ લાઈક ઇટ. પછી આમ લિફ્ટમાં જતો હોય ત્યાં 250 છે, આમ 3 એંગલથી જુએ. આને નાર્સિસિસ્ટ કહેવાય. ફ્રોઇડે આને મેન્ટલ ડિસઓર્ડર કીધું. ફ્રોઇડે, આપણે તો ફ્રેન્ડ છે એટલે મને કાંઈ વાંધો જ નથી. પણ કોઈ માણસ પોતાને જ પડદો બનાવે, એના ઉપર જ પ્રોજેક્ટ કરે અને પ્રોજેક્શનથી પાછું એટ્રેક્ટ થાય. તારી દીકરીઓ શરમાય છે. Am I exaggerating anything? How much he appreciates himself, right? It came from a Greek person, યુનાનનો એક જૂનો નાર્સિસિસ્ટ. તે એને એક વખત એક લેકમાં એનું ફેસ જોયું and he loved that face. એનું જ ફેસ છે. So it said that he was in love with himself, but he never got that person in the whole world because it was him. અને મરી ગયો દુઃખી દુઃખી. એટલે આને that fellow was narcissist. અને ફ્રોઇડે જ્યારે બધું when he was like formulating everything, તો એને નાર્સિસિસ્ટ કીધું કે one who makes himself the screen, projects and gets attracted. બાયરન નામનો, આઈ થિંક યુકેનો જ છે, he married several times. So we know Britishers આવા હોય અને at most એને બહુ લસ્ટ હશે. So he went on, but it was not the problem of lust. He loved hearing you look handsome. પરને પેલા એન્ગેજમેન્ટ થાય પછી એવરી ડે યુ લુક હેન્ડસમ સાંભળે. બટ આઈ ડોન્ટ નો, આઈ ડોન્ટ હેવ નિજ અનુભૂતિઓ અબાઉટ ધીસ. પણ મેરેજ પછી વખાણ જ ન થાય એવું બરાબર છે?
You are not told once that you look so handsome. So after 6 months of marriage, but એના કાનને આ સાંભળવું તું જ કે you look handsome. So he would marry again. He would get engaged again. Several wives, not out of lust. The moment that lady stops saying that you look handsome, he wants to marry again. So તમને lust દેખાય, but actually he was a narcissist. He was so much in love with hearing the sentence that you look handsome. કે એના માટે he would go on changing the khuti, changing the screens and projection. Are you understanding? So સત્ય તો એક જ હોય અને જુદું જુદું સત્ય છે એટલે એ અસત્ય છે. એ માયાના ટ્રેપમાં છે. સો આ માયા કેવી છે તો કે અનાદિત. Because now you're curious, no, કે ક્યારથી આ નોનસેન્સ સ્ટાર્ટ થયું? તો nobody is answering. No vichardhara, no darshan is answering how it started. So you can't be so foolish and say કે ભગવાનની શક્તિ છે. તો ભગવાન જ નથી. ભગવાન શુદ્ધ સ્વભાવ. હુકમ માયા ઊભી કરવાની, કેમ આપણા બધાને દિશા મૂળ કરવાના, પછી અવતાર લઈને બહુ પોતાની ગ્રેટનેસ બતાવવાની. એટલે ઇટ કાન્ટ બી બ્રહ્મ જ. તો બીજું હોય તો બ્રહ્મનો મહિમા ચાલ્યો જાય છે. એટલે nobody has convincingly answered. Everyone says અનાદિથી છે. જૈનો બી કહે છે અનાદિથી છે. આત્મા અને કર્મનો સંયોગ ક્યારથી છે તો કે અનાદિથી. બિકોઝ ઇફ યુ ગીવ અ ડેટ તો એનું કારણ ક્યારથી છે તો એ અનાદિ બની જાય. એટલે તો પછી એટલે now we have been like conditioned to hear anadi. But when I talk with the white people, what do you mean anadi? You at least give us a reason for this. Because આ આખું ચક્કર કોના કારણે આ ઈશ્વર શબ્દ they hate. If Ishwar started all this, he's gone mad, he has some mental disorder to put us into. મારા 5 મહિના કેવા ગયા મને ખબર છે. મેં કીધું કે નેમ આઈ એમ ફ્રી, but I don't want to pass through that again. ભગવાનની ઈચ્છા હોય તો વાંધો નહીં, મારા કર્મ હોય તો વાંધો નહીં, પણ એ જે આખી રાત હવામાં પગ રાખીને આંખમાંથી આંસુ બી જાય કોક વાર, અને આત્મભાવનાની ધૂન તો સતત સાંભળ્યા કરો. અને nobody can do anything. Nobody can do anything. અને you feel so helpless at that time. બસ તારી આંતરિક શક્તિ તને મદદ કરે છે. ધન કિતના भी हो, निधन तो होने वाला ही है आपका. નિધન મીન્સ ડેથ. અને ધન છૂટું પડવાનું છો એનો બહુ ભરોસો નહીં રાખ. અડધી રાતે તમને નહીં મળે તે નહીં જ મળે. તમારો આત્માની જ શક્તિ વધારો, એટલે પ્રગટ કરો. સો અનાદિ. બુદ્ધ વોઝ આસ્ક્ડ કે આ દુઃખ ક્યારથી છે કે અનાદિથી. તો કે અનાદિ કેવી રીતે હોય તો કે જો ભાઈ ઝટઝટ પછી કરજો, પહેલાં અંત લાવવો છે કે નહીં એ કે. પછી પહેલાં અંત લાવીએ. તમને પગ દુખતો હોય ત્યારે એમ કહેવાય કે કેમ થયું પહેલાં મને કહો, પછી જ હું તમારા હું તો ગયો. કાંઈ ખબર નહીં. હું હરિત કામદાર નથિંગ. ફર્સ્ટ ટાઈમ આઈ એમ સીઈંગ હિમ ઇન ધ મોર્નિંગ ઓન સમ ડે, આઈ ડોન્ટ નો. અને તો ઓલરેડી અઢી વીક તો પાસ થઈ ગયા હતા એવી રીતે. અને 2 વાર ઓટી પણ બુક થઈ ગયેલું અને આઈ કેન્સલ. 2 જણને તો અમેરિકાથી આવું હતું કે તમારી સર્જરી હોય તો પેલો ક્રિશ કામદાર કહે કે આઈ એમ કમિંગ, આઈ એમ નોટ ગોઈંગ ટુ લિસન ટુ યુ. નીકળી જવાનો હતો. અમે સ્ટોપ માય સર્જરી હેઝ બીન પોસ્ટપોન. બીજી વાર બી પેલું 25 એપ્રિલે બુક થઈ ગયેલું. બીજી વાર બી એ કહી દઉં. સો વોટ એવર હેઝ ટુ હેપન્ડ. વોટ આઈ વોન્ટ ટુ સે કે જ્યારે પહેલાં બુદ્ધને પૂછ્યું કે તો કે અંત લાવવો છે, આઈ મીન તીર વાગ્યું હોય અને તમને દુખાવો થતો હોય તો તે વખતે કોને માર્યું, ક્યાંથી માર્યું, કેમ માર્યું, એ બધું આપણે કરશું. FIR બી ફાઇલ કરશું. હમણાં તીર કાઢવા દે ને તો તું જ બાકી નહીં જીવી, તું જ નહીં રહે. એટલે કે હમણાં અનાદિ રાખો. આ માયા ક્યાં અનાદિની છે. એના કર્તા વિશે વિચારશો ને તો તમે બધાને જ રિજેક્ટ કરશો. તમારો વાંક નહીં તો ઈશ્વરનો વાંક, ઈશ્વરનો વાંક નહીં તો તમે. તમને કોને ઊભા કર્યા? ઈશ્વરે. તો ઈશ્વરને તો કાઢો જ બહાર.
બ્રહ્મને રાખવો હોય તો રાખીએ, પણ ઈશ્વર તો આટલા બધાને ઊભા કરવાના, બસ મારે ખેલ કરવો, હું એકલો છું બૌદ્ધા. હે, તમારા એક ઈચ્છાના કારણે અમે કેટલા દુઃખમાંથી પાસ થઈએ છીએ કંઈ ખ્યાલ છે? અમારા કર્મ હોત તો વાંધો નહીં, અમે બાંધ્યા છે, અમારે ભોગવવાનું. તો તું મોટો કોણ અમારું દુઃખ નહીં કરવાવાળું? તો ઈશ્વર તો છે ને આમ બહુ જલ્દી ત્રીજું પદ તો બહુ જલ્દી સેટ થઈ જશે, બિકોઝ નો લોજિકલ ઓનલી. અને કેમ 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 કરશો તો નર્યા તરકા ભાસમાં સપડાઈ જશો. એક ચીજ યાદ રાખજો કે અનાદિ છે, યોર માઇન્ડ વોન્ટ્સ ટુ બિલીવ અનાદિ છે તો અનંત છે, પણ એવું નથી. અનાદિ પણ અંત લાવી શકો. અનાદિનો અંધકાર, કોટી વર્ષનો અંધકાર ક્ષણમાં લાશ પામી શકે. એટલે જે બી છે અનાદિ હોય તો બી અંત છે. અને જો તમે બરાબર વિચારો તો માયા ઇઝ અનાદિ શાંત, મોક્ષ ઇઝ સાદી અનંત. સો કેન્સલ ધીસ ટુ. જે અનાદિ છે, જે અનંત છે તે તું છો. એક વર્તુળ બની જાય છે, વર્તુળ. આઈ એમ નોટ ગોઈંગ ઇન ડિટેલ, બટ મન બહુ છે પણ 9:45 થવા આવ્યું ને. સો માયા અંધકારમાં જ ઉત્પન્ન થાય છે. અંધકારમાં દોરી સર્પ ભાસે છે. પ્રકાશ તે વખતે હોય તો દોરી દોરી થઈ જાય. એટલે માયા માટે અજ્ઞાનતા જોઈએ જ. મનની ક્ષમતા, મન પ્રોજેક્ટ કરે છે, અને મન તો કેવું કેવું પ્રોજેક્ટ કરે. એન્ડ જસ્ટ ઇમેજિન, એક સ્ક્રીન પર કોઈ વાર 5 પ્રોજેક્ટર ચાલે તો શું થાય? બાબલો આપનો બાપ કે મને ડૉક્ટર જ દેખાય છે, માં કે મને બિઝનેસમેન દેખાય છે, દાદા કે મને તો આત્માર્પિત દેખાય છે. અરે એને તો કોઈ પૂછો બિચારાને. આટલી બધી પ્રોજેક્શન થાય, બધા જ પોતપોતાની ઈચ્છાનું પ્રોજેક્શન કરે. ઇવન બ્યુટી, એની કોઈ ડેફિનેશન જ નથી. સિંગાપોર જાઓ તો બ્યુટી ઇઝ ડિફરન્ટ, ડેફિનેશન ઓફ બ્યુટી. વેસ્ટમાં જાઓ તો જુદી, આફ્રિકા જાઓ તો જુદી, એ બી યુગે યુગે જુદી. 500 વર્ષ પહેલાં, 500 તો બહુ થઈ ગયા, 50 વર્ષ પહેલાં ફેશન વોઝ ડિફરન્ટ. અંબોડા કેવા લગાવીને જતા હતા. મારી મમ્મીનું એક કબાટ હતું, 7 વિગ્સ. એક આમાં હોય, મેરેજમાં આમ ખોસે. તો એઝ અ કિડ આઈ વોઝ નોટ અન્ડરસ્ટેન્ડિંગ કે શી હેઝ હેર. કોઈને એવો ઇસ્યુ હોય તો આઈ કેન અન્ડરસ્ટેન્ડ, શી હેડ વન્ડરફુલ હેર, પણ દેટ વોઝ ધ ફેશન દેટ ટાઈમ. બધું આશા પારેખ ટાઈમ ને બધું, આટલા મોટા અંબોડા, ફેસ આટલું ને અંબોડો આટલું મોટું. તો જરા આશા પારેખજી ઘરે આવ્યા હતા ને, મેં કીધું કે પહેલાં મારી મમ્મીને દર્શન આપી દો, પછી આપણે સત્સંગ સ્ટાર્ટ કર્યો. મારી મમ્મી સવારથી શાળામાં સારી સાડી પહેરીને, બિકોઝ ફોર હર મી તમારા ફોટા રાખતી હતી, અને હવે ટુ સી હર એટ હોમ, એટલે ઓલ લિફ્ટમેન, ગેટમેન બધા જ આશાજી આને ભલે આશાજી. આશાજીને કોઈ પ્રોબ્લેમ નહોતો, મને કોઈ પ્રોબ્લેમ નહોતો, પણ દુનિયાને બધું બહુ એ હતું. તો મેં કીધું બીજું, તમને જોઈને આટલી વિગ્સ લાવી છે, હવે તો બધી કાઢી નાખી છે, પણ એટલા હશે કે પણ શું કરું રાકેશભાઈ. તે જ વખતે જમાનો જેવો હતો, મોટા પેન્ટ્સ, પછી એકદમ નાના પેન્ટ્સ, પછી સો ફેશન ચેન્જીસ, યુગે ફેશન. 5 વર્ષ તમે આઉટ ઓફ ટચ રહ્યા. ઓ સોરી, 5 મહિના યુ આર આઉટ ઓફ. શું ભૂતરા જેવું બન્યું. હવે દાગીનો પહેરવાની ફેશન નથી, આમ સારા કપડાં પહેરવાના, અને ગલું ખુલ્લું હોવું જોઈએ. આમ ગાળા જેવા બુટિયા ને આ બધું પહેર્યા ને તો એમ લાગે કે આ ડેશથી આવી છે. હવે હું કંઈ પોરબંદર બોલું તો પોરબંદર વાળા દુઃખી થઈ જાય. કોઈક જગ્યાએ નાક તીનું હોય ને લાંબુ હોય તો બ્યુટીફુલ કહેવાય. કોઈક જગ્યાએ
ચપટું હોય તો બ્યુટિફુલ કહેવાય. રામકૃષ્ણના સમયમાં if the complexion is dark, you are handsome. So they made Ram and Krishna both blue color. See in any comics, it's not blue, it's dark. But black કરે તો demon લાગે, એટલે બ્લુ કરી નાખ્યો છે. બિકોઝ તે વખતે ફેશન હતી, પછી વચમાં ચાલી ગઈ. બ્યુટી ઇઝ વેન યુ ફેર. પાછી આવી છે, સમુદ્રના તટ પર સુયા જ કરે, ક્રીમ લગાડીને સુયા કરે, સનબેથિંગ, કોમ્પ્લેક્શન એકદમ પેલું વ્હાઇટ ફેર, વ્હાઇટ તો ફોર પ્રેમાર્પિત પણ ફેર, અને અને અહીંયા એવું નથી, અહીંયા પાવડરો લગાડીને વ્હાઇટ કરે. અને તમે યુરોપ જાઓ તો સમુદ્રના તટ પર ક્રીમ લગાડીને ડાર્ક કરે. તો અહીંયા આવું ના કાન આ તે વાલ, કેટલી જગ્યાએ લાંબા વાલ હોય. તો આપણે હમણાં સમર્પિત શિબિરમાં એક છોકરી આવી હતી, એના ઘૂંટણથી બી નીચે સુધી એના વાલ. મેં કીધું તું 3-4 વીક બનાવીને આપી શકે, એકાદ મને આપ. She was very happy that I noticed her. આફ્રિકામાં હમણાં બધું રિસર્ચ કરતા હતા ને બધું, એક ટ્રાઇબ એવી છે કે ત્યાં બ્યુટી ઓફ અ વુમન ઇઝ જો બોડકી હોય, શું કહેવાય, બોલ્ડ ઇઝ બ્યુટિફુલ. તો ત્યાં એ લોકોને કોઈ મેરેજ કે પેલું તમે મેકઅપ કરો ત્યારે બાલ કાઢી નાખે. પણ ત્યાં એ બ્યુટીની ડેફિનેશન છે. અહીંયા છે બિકોઝ આ બધા જ પ્રોટેક્શન છે. From your beliefs, your exposures, your likes, your dislikes. Pasta, I never eat, I never like. અને મને ખબર નહીં, જોવું ગમે નહીં આમ જરા, અને મને ખાતા બી આવડતું નથી, બધું પડ્યા કરે છે નૂડલ્સ ને બધું. એટલે પેલું ટાકોસ ને પેલું ફલાફલ ને બધું હું પ્લેટમાં જ ખાઉં. આમ કરવા જોઈએ ને, બે બાજુથી આમ પિચકારી નીકળે. બધું give me everything on the plate, I'll eat. So I've never eaten, but never against it. Whoever likes have, but મને ઘરવાળા કોઈ પૂછે બી નહીં. પછી અમે ડિસેમ્બરમાં દાર્જિલિંગ જવાનું, તો સવારના બ્રેકફાસ્ટ કરીને કલકત્તાથી નીકળ્યા, ને સડનલી એટ ધી એરપોર્ટ મોમ ઇઝ સેઇંગ કે હવે આ મારું છેલ્લું છે, તો મને દાર્જિલિંગ જવાની બહુ ઈચ્છા છે. રાહુલ હોય તો મને ચિંતા નહીં થાય, બિકોઝ એ બધું સંભાળે, વ્હીલચેર ને બધું. મેં કંઈ નહીં મમ્મી, અમે બધું સાંભળવું, હું છું, નેમી છે, વિશાલ છે, અને બીજું કોણ, જોય છે, કાકા હતા. મેં તો અમે કાકા તો સ્પાઇન સર્જરી ફેલવાળા છે, એટલે કાકાના કામ એની 2 સર્જરી ફેલ થઈ ગઈ. તમારી જ વાત કરતા હતા ને, કિરણ માસીની વાત કરતાં દેવર જેઠ બધા જ આવી ગયા. હા, પછી હમણાં મને રૂમમાં કીધું કે મને એક ફ્લેટ અપાવી દો પૃથ્વીમાં, બિકોઝ બધાને જ કંઈ ને કંઈક છે પૃથ્વી. સાહેબ એવરી કુટુંબમાં હશે આ કંઈ ને કંઈ, કેટલાકનો આ ને એ વોટેવર. શું વાત ચાલતી હતી? દાર્જિલિંગ. તો સવારના બ્રેકફાસ્ટ કરીને અમને તો એમ કે 12 વાગે બોમ્બે પહોંચી જશું, અને પછી વીલ હેવ લંચ ધેર, એન્ડ સડનલી વી ચેન્જ. તો પછી ભૂખ્યા જ રહે. દાર્જિલિંગ પેલું બાગડોગરા એરપોર્ટ પર કાંઈ એવું દેખાયું નહીં. આગળ જાઓ તો મિલેગા, આગળ જાઓ તો મિલેગા. આગળ ગए कुछ मिला ही नहीं. बांग्लादेश की बॉर्डर आ गई, બાંગ્લાદેશની બોર્ડર આવી ગઈ. અને એમ કે ચાલીને જઈ શકો. મેં ના રે ના, આપણે ત્યાંથી અહીંયા આવનારની કેવી સ્થિતિ થઈ છે. બાંગ્લાદેશમાં हमको વેજીટેરિયન બી નહીં ખાના હે. પછી કંઈ નહીં મળ્યું, તો મેં કહ્યું ચાલ હવે નીકળ, દાર્જિલિંગ માટે નીકળી જાય. પછી 4-4:30 એક રેસ્ટોરન્ટ મળી. મેં હવે મને ચક્કર આવે છે. સવારના 8:30માં ખાધેલું ને, નથિંગ. તો ગયા અને જોયું તો કે 2 જ ચીજ મળશે અહીંયા, બીજું બધું ફિનિશ થઈ ગયું છે. ટોસ્ટ, નોર્મલ ટોસ્ટ, એ બી ફિનિશ થઈ ગયા. અમે લોકો 5 જણ ગયા એમાં જ. અને નૂડલ્સ ને સમથિંગ લાઈક દેટ, ઓલી વોટ એવર જે. તો એટલો ભૂખ્યો, મીન્સ આઈ થિંક મારું શુગર તે વખતે 72 હિટ થઈ ગયું હશે. એટલે ફોર મી ઇટ્સ લાઈક ચક્કર આવે. મેં તો આઈ ડોન્ટ માઇન્ડ ઇટિંગ ધીસ, બટ આઈ નીડ સમથિંગ ઇન ધ બોડી. ઇટ વોઝ ટેસ્ટી. ત્યારથી હવે જ્યારે ઘરે બને હું ખાઉં છું. એટલે તમે કયા મૂડમાં કયું પ્રોજેક્શન કરી નાખો ને, દેટ ગોઝ ઇનસાઇડ. ઓ ધીસ ઇઝ સમથિંગ રિયલી નાઇસ.
અને તમે પેલું પેટમાં અજીરણ થયું હોય, મોંજારો લીધો હોય ને કોઈ કે પાસ્તા ખાવ તો કે લઈ લો અહીંયાથી. ફર્સ્ટલી તો યુ કાન્ટ ઇટ એનીથિંગ. સો કેવા મૂડ્સમાં તમારી કેવી કોઈની સાથે વાત થઈ હોય, બધા ભરો અને પ્રોજેક્શન ને પછી એ પ્રમાણે એટ્રેક્શન ઓર રિપલ્શન એન્ડ ધીસ માયાના આવરણે દિશા મૂળ થઈ ગયો છે. સો લંડનમાં ફર્સ્ટ 3D શો હતો. સો 3D મીન્સ 3 ડાયમેન્શનલ, રાઈટ? એટલે લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ. તો બધા પ્રતિષ્ઠિત લોકો, વિદ્વાન, ધનવાન, બધા ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ રોમાં હતા. બિકોઝ ફર્સ્ટ શો લોંગ બેક. અને એમાં આખો એક સીન હતો કે જેમાં ઘોડાઓ દોડીને આવતા હતા અને ભાલા નાખતા હતા. સ્પિયર્સ કહેવાય? હા, સ્પિયર. અને નાખતા હતા. બધા માથું નીચે કર્યું જ્યારે નાખ્યા હતા. વાય? બિકોઝ અંધારું હતું. They found everything real. પછી ઇન્ટરવલ પડ્યું ત્યારે ખબર પડે કે આપણે તો ખોટું આ બધું નીચે જતા, કોઈ છે જ નહીં સામે. એના પછી કંઈ બી થતું હતું પણ નહોતા કરતા. એક વાર તમે જાગી જાઓ પછી કાંઈ જાગવું પડે. સો આ તો ફેર છે કે જે માયાની ઝપટમાં આવી જાય ને એને મૂળ કહેવાય છે. નોટ મૂર્ખ. હું મૂળ છું, નિરાશ્રિત છું, અનાથ છું. મૂળ તે કે જે માયાની ઝપટમાં આવી જાય. પછી ભલે ગમે તેટલો બુદ્ધિમાન હો, પણ માયામાં ફસાયો તો એ મૂળ. અને બુદ્ધિમાન ન હોય એને આપણે મૂર્ખ કહીએ. સે નોટ વેલ એજ્યુકેટેડ. ગામઠું ભાષામાં કબીર, નાનક, દાદુ, ફરીદ, આ બધા, નરસિંહ મહેતા. સો નોટ હાઈલી એજ્યુકેટેડ, ડોક્ટરેટ ને PhD બધું કાંઈ નહીં. સો દુનિયાની ભાષામાં મૂર્ખ ઓર સે નોટ હોશિયાર. પણ માયામાં નહોતા ફસાયા એટલે મૂળ નહોતા. મોટા પંડિતો હોય પણ માયામાં ફસી જાય, પ્રસંગમાં રાગ ને પ્રસંગમાં દ્વેષ, તો એને મૂળ કહેવાય. મૂળનું ઓપોઝિટ જ્ઞાની છે. મૂર્ખનું ઓપોઝિટ પંડિત છે. Are you understand? કારણ કે આની પાસે તો ખાલી શયોપશમ છે, આની પાસે જીવન મુક્તિ છે. ચંદુલાલ married for the 8th time. Mayur, 8th marriage. No, never, I will not allow you 8th time. 2 times I can allow you, but 8 times I cannot allow you. પણ એ ના કરવું તો વાંધો નહીં. યુ કેન ગેટ મેરિડ ટુ અ ગેંગ ઓલ્સો. We have lot of seva projects, and now with this cancer hospital and all, I am going to make you, because you have passed through the whole thing, so you will render the best seva. So Ambi getting married to a project, there are less troubles, right? Troubles to chikar re, but wife trouble karta to I think it is, see, he is not saying anything, so you got the answer. So he married 8th time. So first time marriage, very nice girl. After marriage something happened. Like second, પાછું મને મળે, આપણે મોર્નિંગ વોક પર રેસકોર્સ પર જ જતા હતા તે વખતની વાત છે. તો એ બી મળે. આઈ એમ વેરી અનલકી ઇન ધીસ મેટર. એ તો મને તો કઈ મેટરમાં યુ આર લકી એ જ દેખાતું નથી. વોટ એવર કે ઇન ધીસ મેટર આઈ એમ વેરી અનલકી. જામ્યું નહીં. થોડા ટાઈમમાં કે બીજા મેરેજ. મેં કીધું શીખ્યા નહીં કે એકવાર પરણ્યા પછી આટલું દુઃખ છે તો બીજી વાર શું કામ એમાં જવું છે. 6 મહિનામાં પાછી ત્યાં તકલીફ. 6 મહિને પ્રોબ્લેમ થાય. 8th મેરેજ. અને હું મૂળ કહું કારણ કે શીખતા જ નથી. એને એટલું ભાન નથી પડતું કે આમાં લકની વાત નથી. આમાં યુ ડોન્ટ નો હાઉ ટુ ચૂઝ. યુ આર સો સ્ટુપિડ કે યોર માઇન્ડ વોન્ટ્સ ટુ ચૂઝ અ રોંગ પર્સન ઓનલી. યુ ડોન્ટ નો ધીસ રમત ઓફ માઇન્ડ. એને એની સાથે વિચાર મેલ થાય જેની સાથે 6 મહિના પછી તૂટવાના હોય.
Okay, I think you won't understand. 10th 5 you won't understand this sociology part of it. પણ મૂડ તે છે, અરે યુ આર રિસ્પોન્સિબલ ફોર યોર ચોઇસ, કારણ કે મૂળતાની અનંત ક્ષમતા તમારા મનમાં છે. ફોર જન્મો જન્મ યુ કેન રિમેન મૂડ ટીલ સમ જ્ઞાનીનો સંગ થાય. સંગ તેવો ઉમંગ, સંગ તેવો ઉમંગ. કોઈ જ્ઞાની મળે અને પછી આખી આદત બદલાય ને તો કટ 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 ચાલ્યા જ કરે. આ પ્રથમ પગલું જે છે, પ્રથમ પગલું, જસ્ટ ઇમેજિન એક માં હોય 25 વર્ષ લાગે અને છોકરાને હોશિયાર બનાવતા. પ્રી સ્કૂલ, પ્રાઇમરી સ્કૂલ, આઈ ડોન્ટ નો ફેલોશિપમાં કેટલું કેટલું છે. પ્રી સ્કૂલ હતું, પ્રાઇમરી, બિકોઝ બાબા બ્લેક શૂ તું બરાબર બોલી શક્યો નહોતો એટલે. પછી આ જરીવાળાને ખરાબ લાગે પણ એ બાબા બ્લેક શીપ કીધું નહીં શીખાયું હોય સ્કૂલમાં, નહીં શીખાયું હોય. હા, બાબા બ્લેક શીપ બોલ્યો, હેવ યુ એની વુલ બોલ્યો, પછી 1 for he could not say, બિકોઝ એ ડેમ જેવું કંઈક છે એના લાઈફમાં બી નથી અને સ્કૂલમાં બી શીખાયું નથી. 1 for my master, 1 for my dame, 1 for the little boy who down the lane. But you couldn't speak. એટલે પ્રાઇમરી સ્કૂલ નહીં હોય, પ્રી સ્કૂલ નહીં હોય એમ હું સમજું છું કે ભાઈ આવરે વરસાદ ઘેભર્યો વરસાદ ને એ જ બધું શીખાયું. કેમ એ આવે છે ત્યારે જ નીકળે છે, હું તો કંઈ પ્લાન કરતો નથી. આવું બધું પ્લાન કરવા બેસું ને તો મારે 7 વાગે સત્સંગ સ્ટાર્ટ કરવો પડે. ફગેટ. તો what was I saying? બાબા બ્લેક શિપ ક્યાંથી આવી ગઈ? સો પહેલાં પ્રી સ્કૂલ, પછી પ્રાઇમરી સ્કૂલ, પછી સેકન્ડરી સ્કૂલ, પછી હાયર સેકન્ડરી. પછી ઇન્ડિયન્સને બહુ ખબર નહીં હોય પણ યુનિવર્સિટી મોકલે. અહીંયા તો શું છે, કોઈ કહે કે આ બિલ્ડિંગ HR છે, આ બિલ્ડિંગ જય હિન્દ છે, એટલે તમારે માની લેવાનું કે આ સેન્ડવિચવાલાની સામે જે છે ને એ. યુ નેવર ગો ધેર, અને જ્યાં એક્ઝામિનેશન તમારું સેન્ટર હોય ધેટ પ્લેસ યુ સી. પણ અબ્રોડમાં યુનિવર્સિટીઝ જેવું હોય, આપણે અહીંયા કોલેજ કહીએ, ત્યાં યુનિવર્સિટીઝ હોય, એમાં પછી માસ્ટર્સ કરે, એમાં 25 વર્ષ નીકળી જાય. માને 25 વર્ષ લાગે બાળકને બુદ્ધિશાળી, શું કહેવાય, બુદ્ધિમાન બનાવવામાં. પેલી છોકરી સેકન્ડ્સમાં એને મૂર્ખ બનાવી દે પાછી. મૂર્ખ બી નહીં, મૂડ. અને કે મારે બસ હવે પરણવાનું છે, વી મેટ હિયર એન્ડ નાઉ આઈ વોન્ટ ટુ મેરી. કે 25 વર્ષ કેવી રીતે શું જોવાનું, હાઉ ટુ મેક ધ રાઇટ ચોઇસ શીખાયું, અને પેલી 2 મિનિટની અંદર ફોસલાવીને હજી તો ગઈકાલે મળ્યા હોય ને આજે પ્રપોઝ કરે અને પછી એંગેજ. હવે તો એંગેજ પહેલાં પ્રપોઝ આવ્યું છે, એટલે યુ ગેટ મેની સ્ટેશન્સ ટુ કેન્સલ. અહીંયા શું પહેલાં આ લોકો લગ્ન જ ફિક્સ કરી દે, પછી નિભાવવું પડે. આ તો પ્રપોઝ પછી કેન્સલ કરાય, પછી એંગેજ પછી કેન્સલ કરાય, વોટ એવર. સો એક ટેબ્લેટ ખાઈને કોઈને તમે કેવા બેહોશ કરી નાખો, એવી રીતે માયા સેકન્ડમાં તમને દિશા મૂડ કરી નાખે. આટલું એમાં શું, આટલું શું? અરે પણ શાસ્ત્ર જે કહે છે કે આ પાપ તમારે બધાને ખલાસ કરી નાખશે, તમારા ભવો ભવ ટળે, જ્ઞાન અને ધ્યાન, તારી માનસિક સ્થિરતા ગુમાવી દઈશ, તારી વિચારવાની શક્તિ, નિર્ણય કરવાની શક્તિ, બધું ખલાસ. ધેટ યુ ડોન્ટ વોન્ટ ટુ પે અટેન્શન ટુ, રાઈટ? સો અન્ડરસ્ટેન્ડ વન થિંગ, કે પ્રથમ પગલું એ છે કે ટુ અન્ડરસ્ટેન્ડ કે તમે જ્યાં રહો છો એ ધર્મશાળા છે, એ ઘર નથી. એ તમે ગમે તેટલું અટેચમેન્ટ કરો પણ 3 દિવસમાં તો તમારે નીકળવું જ પડશે. બસ. If you understand this, that this is my projection. If I find this person innocent, my projection. If I find this person very, very chatur, it is also my projection. This is my projection. So I should not claim as fact. You are on the right path. Already. You are on the right path because હવે તમે ઘરને શોધવાની કોશિશ કરશો. તમને ભાન પડવું જોઈએ તમે ભાડાના ઘરમાં રહો છો, આપનું હજી કોઈ ઘર નથી. ભલે એડ્રેસ આ આપો પણ આપનું ઘર, એટલે તમે પોતાનું ઘર બનાવવા માટે તૈયાર થશો. અમેરિકામાં બધા કે બહુ પ્રતિષ્ઠાની ઈચ્છા છે પણ આ ભાડાનું ઘર. મેં કીધું કોનું સાચું ઘર છે? જેમાંથી નીકળવાનું એ બધા ભાડાના જ ઘર છે.
ડોન્ટ વરી, કરાવો અને પછી જ્યારે તમે લો નવું ત્યારે શિફ્ટ કરી દેજો, એમાં શું. સો ઘરની શોધ કરો, ધર્મશાળાને ઘર નહીં માની લો. આ તમે માયાના ટ્રેપમાં છો. અને આ ધર્મશાળા છે અને ઘરની શોધ કરવાની છે. આ તમે માયાના ટ્રેપમાંથી નીકળી રહ્યા છો. સિમ્પલ. ભગવાન તો તૈયાર છે તારે ત્યાં આવવા માટે. તું મંદિર બનાવો. એક રાજાને સત્સંગની બહુ ઈચ્છા, એક ફકીરની. તો કે મારો વિનય છે કે હું તમારે ત્યાં આવું, મારે સત્સંગ. તો કે ના ના, હું જ આવીશ તમારા મહેલમાં ને આપણે દરરોજ સત્સંગ. જેટલી વાર પૂછે ને કે એકવાર હું તમારે ત્યાં આવું, તેટલી વાર ના જ પાડે. એટલે રાજાને થયું કે કઈ દાલમાં કાલું છે, કેમ મને ઘરે આવવાની ના પાડે છે. તો પેલા એક વખત હું સરપ્રાઈઝ જઈ આવું. જઈ આવે છે. એ હતા નહીં, ખેતરે હતા. એની વાઈફ હતી ને કે પધારો પધારો, બેસો, હું હમણાં બોલાવીને લાવું છું. અને એક ચટાઈ આપે છે. ચટાઈમાં કાણા. રાજા બેસે એના ઉપર. ઓટલા પર બેસો, એના ઉપર ધૂળ. કે હું આટા મારું, તમે બોલાવવાનું. ફકીર આવીને કહે છે કે મેં એટલે જ કીધેલું કે તમારી યોગ્ય અહીંયા આસન જ નથી, તમે બેસો કેવી રીતે. અને જ્ઞાની સમજાવે છે કે ભગવાન તો તૈયાર છે તારે ત્યાં આવવાનું, પણ ક્યાં બેસાડશો. તારા હૃદયમાં સોનાનું સિંહાસન હોવું જોઈએ. અને યુ નો વોટ ઇઝ સોનાનું સિંહાસન? મેડિટેટિવ ચિત્ત દશા. ધેટ ઇઝ સોનાનું સિંહાસન. ક્લિયર એક્સેપ્ટન્સ, beautiful, feeling very pure, peaceful, powerful, mind not running in the past or future. This meditative chit dasha is the સિંહાસન. આ સિંહાસન આવશે તો જ ભગવાન પધારશે, ને તો નહીં આવે. સો ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ કે એકવાર તમે સ્ક્રીન પર જે પ્રોજેક્શન થયું હોય એને સાચું માનીને હસવા લાગ્યા, રડવા લાગ્યા. રામદેરિયા આવે ને હસવા લાગો, અને પેલો આવે ને રડવા લાગો. સડનલી ઇન્ટરવલમાં તમને ખબર પડે કે આ તો સ્ક્રીન જ છે, કાંઈ નથી. એના પછી યુ વિલ નોટ ક્રાય, ઇવન ઇફ યોર એક્ટ્રેસ ઇઝ ક્રાઇંગ, હિરોઈન ઇઝ ક્રાઇંગ, યુ વિલ પ્રેઝ હર એક્ટિંગ. કે શું વિડોની એક્ટિંગ તો જો. અરે એની પહેલાં એનો વર ટોર્ચર કરતો હતો તો તું રડતો હતો, પણ હવે તને ખબર પડી ગયો કે આ માયા છે, તો હવે છે તો પણ તું મુક્તનો મુક્ત છે. માયા છે એટલે માયા નહીં રહે. તું જાગ્યો પછી માયા રહી જ ન શકે. જગત રહેશે, સંસાર ઉડી જશે. સો આઈ થિંક એક માણસ હવે 1-1.5 મહિના મળવાનું નથી, મને 5 મિનિટ લેવા દે. અને ડૉક્ટર બી હવે રાજકોટ ટ્રેનમાં ચાલ્યા ગયા. હવે કોઈ અહીંયાથી દોઢ ડાયું થાય તો, નહીં તો આઈ કેન ટેક 5-10 મિનિટ્સ, નો પ્રોબ્લેમ. અને એક રેશનની દુકાન હતી ને મોટી ક્યુ હતી. રાશન બોલે, શું રાશન બોલે? હા. તેની દુકાન બંધ હતી અને તો બી ક્યુ બહુ મોટી હતી. ધક્કા મૂકી થતા. એક માણસ આમ ક્યુ તોડી તોડીને આગળ જ જાય, પણ એમ બધા જબરા હતા, બધા કાઠિયાવાડના ને બધા હતા. કોઈ એમ જવા નહીં દે આગળ. હવે કાઠિયાવાડ ઇઝ આમ, એટલે દે સ્માર્ટ એમ. આઈ ડિડન્ટ સે ઝાલાવાડ કે અનનેસેસરી ફાઇટિંગ કરે. સો એ વચ્ચોમાંથી લાઈન તોડીને આગળ જાય. બધા કે લાઈનમાં ભરવા. પછી ચિલ્લાવીને બોલ્યો, ભાઈઓ અને બહેનો, આ રેશનની શોપનો હું માલિક છું. ઇફ યુ વોન્ટ ઇટ ટુ ઓપન તો ચાવી મારી પાસે છે. સદગુરુની કૃપાથી એક ચીજ સમજાઈ ગઈ, મારા સુખ દુઃખની ચાવી માત્ર મારી પાસે. હાઉ મચ એવર યુ વોન્ટ ટુ પ્રોજેક્ટ ઓન યોર સિચ્યુએશન. એક જણના ડિવોર્સ થયા તો લાઈક મેસેજ લખે તો ઓફકોર્સ આઈ શુડ રાઇટ સમથિંગ સ્વીટ. વેલકમ ટુ ધ ન્યૂ લાઈફ. હવે એટમ બોમ્બ જ પાડો. હવે ફટ કરીને પડદો નાખો અને નેક્સ્ટ ડેથી ન્યૂ લાઈફ સ્ટાર્ટ કરો. બસ. વિડો થયા તો શું કરતે તમે? 15 દિવસ રહીને 16મા દિવસે મેં કીધું અમે તો કોન્શિયસલી આ ડિસિઝન લીધું. નોટ વન ડે વી હેવ રિગ્રેટેડ. We don't want any screens. We don't want to project on anything.
ડાયરેક્ટ પાવર હાઉસમાંથી પાવર આવે ને, ધેટ્સ ઇટ. અને ગમે ત્યારે આજે નહીં તો કોઈક ભાવમાં બી આ જ કરવાનું છે. So thank your karmas who has forced you to take the right direction. Right direction. So stay up with the spirit. Be at the top of the game. Bas. I choose this. And fine. Okay. એક વખત ચંદુલાલ ડિવોર્સ ફાઇલ કર્યું. ડિવોર્સની વાત આવી એટલે યાદ આવી ગઈ. પછી જજ પૂછે તો ખરા ને, વાય વોન્ટ ટુ ટેક ડિવોર્સ? તો કે 30 વર્ષથી મારી પત્ની વેલન, વાસણ, પ્રીમા, વોટ એલ્સ ડુ યુ થ્રો? મેડિસિન્સ. ઓકે, તો 30 વર્ષથી ફેંકે છે. તો કે 30 વર્ષથી ત્રાસ ભોગવો તો હવે શું ડિવોર્સ માટે આવ્યા? સી એટ વન એજ ઇફ યુ એક્ટ ફની તો પીપલ આસ્ક કે આ ઉંમરે 30 વર્ષની ઉંમરે કરવું તું જે કરવું હતું, પણ આ ઉંમરે એટલે કે 30 વર્ષથી સહન કરવા તો પછી આજે કેમ? જો સહન જ થાય તો 30 વર્ષમાં તો કોઈ બી પેલું એ થઈ જાય. તો કે જો પહેલાં છે ને બહુ એનર્જેટિક હતો અને યુથફુલ હતો અને તાકાત, એટલે વેલન કે વાસણ ફેંકે પણ હું આમ ખાઈ જાઉં એટલે આમ નીકળી જાય. હવે એજના કારણે હું થાકી જાઉં છું એટલે સીધો ઓફિસથી પલંગ પર જાઉં છું અને એ જેટલું મારે જ ને મને વાગે છે એ સહન થતું નથી સાહેબ. અને બધે કંઈ ડૉક્ટર હરિત કામદાર પહોંચી શકે નહીં એટલે કે એના કરતાં ડિવોર્સ આપી દો. બસ આવી રીતે છે માયાના બાણ. તમે જાગ્રત હશો તો કાંઈ નહીં વાગે, નહીં તો ખુરચો કાઢી નાખશે. જાગ્યા વિના ભાગતા નહીં, ફટાફટ બધું કરવા નહીં લાગતા, પહેલાં જાગ્રત થજો. આ માયામાંથી જાગ્રત થજો. આપણે સાંભળ્યું છે કે પેલા વિશ્વામિત્ર હતા અને પેલી મેનકા અપ્સરા હતી, કોઈ મેનકા, અને બધાને ખબર છે કે ચલિત કરી. ટ્રાય ટુ થિંક લોજિકલી હાઉ અ બ્યુટિફુલ અપ્સરા કેન ફોલ ઇન લવ વિથ વિશ્વામિત્ર. Rishis and all that, like, I don't want to say anything at 10:05 now, but who would fall in love with, like, who will fall in love with Kothari? Come on. આમ દાઢી આમ કરે, આમ બેઠા હોય ને આમ અડધા મરેલા, you know, not earning anything, nothing. So કોણ શું વાત કરો છો કે મેનકા અને એ નહીં. મેનકા મીન્સ જે એને છોડેલું હતું એ સપ્રેસ થયું હશે, દેટ ઇઝ કમિંગ ઇન મેમરીઝ. સિમ્પલ. જાગ્યા વિના ભાગવાનું આ ફળ થાય છે. તમે આવશો ધરમપુર, કારણ કે એ તો તમારું તરવાનું સ્થાન છે તારે તે. પણ આજે ક્રિકેટ મેચ છે, ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાન. મને તો રસ્તામાં આડું કે you know, India versus Pakistan, the man Virat Kohli hit, what, shot a six or something like that. I thought, Virat Kohli, and how do you know all this? So, you know, Sidhu Mama was talking to someone and I heard. So, હવે 5 થઈ ગયો. So, all that. ધરમપુર તો તરવા માટે આવે છે ને, અને હવે તને ત્યાં પહોંચીને સ્કોર જાણવો છે. પહેલાં જાગ. આવવાની જરૂર નથી. હું કહું ભાગ નહીં, ઘડી ઘડી ભાગવાનું નહીં, પહેલાં જાગવાનું કે આ રસ હોય તો મારે અહીંયા રહેવાનું, આ રસ હોય તો મારે ત્યાં જવાનું. આ જાગવું. ને તો માયાના ટ્રેપમાં પાછો પડે છે ત્યાં. હા, તને એમ લાગે કે અમે તો ધરમપુર, અમે તો નિવૃત્ત, અમે તો ધરમપુર, અમે તો તીર્થસ્થાન. But what are you doing in તીર્થસ્થાન? If your vrittis are this, એના કરતાં why don't you awaken yourself before, because ભાગાભાગ કરશો ને એ દુનિયાને દેખાશે, પણ અંદર કેવી વૃત્તિ છે કોઈને નહીં દેખાય, ખાલી તને દેખાશે. તો એક છેલ્લી વાત કહી દઉં. મારે એકવાર બોલના નસરુદ્દીન કીધું કે મારા પત્નીનો બહુ ત્રાસ વધી ગયો છે. મીન્સ આવા જ આવે છે મારી પાસે કેસીસ, બીજું શું કરું. આમની પાસે બધા કમર ના આવે અને મારી પાસે આવા બિચારા ત્રાસેલા. સો કે મેં કીધું શું થયું? ઝઘડ્યા જ કરે. મેં કીધું કંઈક અસ્વાભાવિક તો બોલો.
અસ્વાભાવિક હોય તો બોલો, હોય તો બધાની વાઈફ બોલ બોલ કરતી હોય ને કોઈ વાર તમે ગધેડા જેવા છો, તમને અક્કલ નથી, તો બધાની વાઈફ બોલતી હોય છે સમથિંગ વિચ ઇઝ અસ્વાભાવિક. તો કે ના, મારી વાઈફ તો કંઈક વિચિત્ર બોલે છે કે સાવ જીવજંતુ છો, કીડા છો, મચ્છર છો. Oh, this is little not heard of. So, what did you do before coming to me? થોડા ઉપાયો કરો, પછી ન છૂટકે જ આવે ને લોકો મારી પાસે. તો કે ના, મેં બધું પેલું DDT હોય કે શું, ફ્લીટ શું હોય, હા, એ બધું ઘરની બહાર ફેંકી દીધું કે આમ મને મચ્છરને કીડો કે છે ને કોઈ મારા ઉપર છાંટી દે. મેં કીધું મુલ્લાજી, એ તો માયાના ટ્રેપમાં ફસાયેલી, એટલે તમને મચ્છર કહે છે. જ્યારે તમે તો માનવ છો તો બી મચ્છર કહે. તમે પણ માયાના ટ્રેપમાં ફસાઈ ગયા કે એ જંતુનાશક દવા નાખશે અને હું મરી જઈશ. હા, આવું થાય છે. આવાના સંગ તેવો હું એવાના જ સંગમાં રહો તો એવું જ મળે. તો એક છેલ્લી વાત કરીને મૂકું છું. આરતી બંધ, હવે આરતી પ્રગટાવજો ભાઈ. એક હસબન્ડ વાઈફ મારી પાસે આવ્યા. તો શું થયું? ડૉક્ટરે જેમ બધું હાસ્યાસ્પદ કર્યું, તમે લોકો તો કેવું એક્સપેક્ટ કરતા હતા, પણ I've always told you not to expect. Now if you want to project and expect, તો કરતા રહો. હું તો જાઉં છું અમેરિકા, જે તમારું થવાનું હોય તે થાય. પછી હું તો કહું ડોન્ટ એક્સપેક્ટ ઓનલી, ડોન્ટ પ્રોજેક્ટ એન્ડ ડોન્ટ એક્સપેક્ટ. તો હવે આને બધું લાંબી સ્ટોરી છે. અને પછી બેન કે કંઈક આનું કરો ને, એવા બ્રહ્માને બ્રહ્મા પોતે હેરાન થાય ને અમને હેરાન કર્યું. શું થયું કે એમને એવું લાગે છે કે એક વખત બગાસો ખાતા હતા, આ 3 માખી અંદર ચાલી ગઈ અને હજી અંદર ફર્યા કરે બોડીમાં. એટલે ઘડીકમાં આમ કરે, ઘડીકમાં આમ કરે અને ચાલ્યા જ કરે છે. કેટલા ડૉક્ટરોને બતાવ્યું, કેટલા કામદારોને ડૉક્ટરોને બતાવ્યું, કેટલી ઓલ્ટરનેટિવ થેરપીઝ કરીને આ તે, પણ અને હવે તો કરવા બી નથી માંગતા. એ કે કોઈ માનતું જ નથી મારું કે માખી ગઈ છે અંદર અને હજી મૂવમેન્ટ કરે છે. કોઈ અહીંયા આવી જાય, કોઈ અંદર અંદર. મેં કીધું લેટ મી હેન્ડલ ધીસ કેસ. પછી મેં કીધું હા ચોક્કસ દેખાય છે. એક તો તમે આટલા પીડાઓ છો, તો આમ થઈ કંઈ ભ્રાંતિથી પડ્યા તો હશે. ચોક્કસ માખી ગઈ હશે અંદર, અને ના ગઈ જ લાગે છે. બિકોઝ આમ હલતી હોય એવું મને પણ એક તમે મળ્યા જ જે મને સમજી શકો છો. બાકી કોઈ મને સમજતું નથી, કોઈ મારું માનતું નથી. મેં કીધું હું કહીશ તે કરશો? કે તમે કહેશો એ કરીશ. આપણે દિલ જીતી લીધું હશે એનું. પછી મેં કીધું હું એક જ દવા તમને આપીશ, તમારે ખાવાની, તમને તરત ઉલટી થશે અને એ ઉલટીમાં પેલી માખી ઉડી જશે, નીકળી જશે. તમે જ કહેશો બોલો ક્યારે કરવું છે. મેં તો 10 મિનિટનો ટાઈમ આપો. પછી નેમીને કીધું જા 3 માખી પકડીને લાવ. પછી પેલાને કંઈ બે આપ્યું, ઉલટી થઈ. એની ઉલટી થતાની સાથે મેં પેલી 3 માખી છોડી. એને બી જોઈ, મેં બી જોઈ, એની પત્નીએ બી જોઈ, માખી ઉડતી જોઈ. મેં કીધું પરમાનન્ટલી સોલ્વ તમારું પ્રોબ્લેમ. કેટલા મારું ગુણગાન કર્યા, વખાણ કર્યા. 2 મહિના પછી આવે. મેં કીધું હવે તો બધું બરાબર છે ને, હવે તો કોઈ માખી? તો કે ના એકદમ સારું. પછી મેં આખી સ્ટોરી કીધી કે આવું હતું. તમે ભ્રાંતિમાં છો એટલે જ્ઞાનીઓને તમને બધી સાધના આપવી પડે. તમારે ખાલી જાગ્રત જ રહેવાનું છે. પણ તમે એટલા મોટા મોટા પ્રોબ્લેમ્સ લઈ આવો તો ઇફ આઈ ડોન્ટ ગીવ નાઇસ સોલ્યુશન્સ યુ વિલ નોટ લાઇક. આઈ જસ્ટ વોન્ટ ટુ ટેલ યુ ઓ શટ અપ એન્ડ જસ્ટ વેક અપ. આઈ જસ્ટ વોન્ટ ટુ ટેલ યુ ધેટ. Will you be comfortable with this? You want some mantras, you want some vanchan, you want some dhyan techniques, you want something, you want some seva, so I give. પણ આવી રીતે માખી પકડી પકડીને તમને બ્રહ્મા જ રહેવું છે. તું મોક્ષ સ્વરૂપ છે. યુ આર પીસફુલ, પાવરફુલ, બ્યુટિફુલ સોલ. યુ જસ્ટ ડોન્ટ નીડ, યુ આર પાવરફુલ ઇનફ. વીકનેસના ફેઝને યાદ નહીં કર, તારું ઇટર્નલ સ્વભાવને યાદ કર.
પ્રભુની ભક્તિ કર, આત્માનું કલ્યાણ કર. સૌ જીવ માયાનું સ્વરૂપ સમજે, ગુરુ કૃપાથી માયાથી મુક્ત થાય ને સ્વરૂપમાં સ્થિર થાય, નિજાનંદનો અનુભવ કરો. મળશું હવે 18મી જુલાઈ. જેવો સેવું હું સંગ તેવો જાગે ઉમંગ, મીઠા લાગે ગુરુ તો ફીકો સંસારી રંગ. હે સર્વ ટેન્શન ના ટેન્શન છો આપ, પરમ કૃપાળુ તમે ગુરુ હરિ છો હૈયાના હાર, પરમ કૃપાળુ તમે. Jai Prabhu, Pranam Gurudev. Our Jivan Mukt Gurudev, the one who constantly thinks of our Kalyan no matter what the circumstance, is proceeding to awaken seekers of North America with his august presence from Saturday the 20th of June to Sunday the 12th of July. Gurudev will bless the city of Los Angeles with 2 pravachans on the 20th and 21st of June at the Jain Center of Southern California, along with a devotional bhakti on the 20th. Seekers will also get a treat to celebrate Father's Day with their Divine Father, Bapaji, on the 21st. Mumukshus will be blessed with a Sadguru Udghosh on the 22nd of June. Sahibji will then be in Toronto. From Thursday the 25th to Sunday the 28th of June, a spiritually enriching Sadguru Udghosh will be on the 26th, followed by a Pravachan Pratishtas and a celebration of 10 years of Toronto Spiritual Center on the 27th and a pravachan on the 28th of June. Both the pravachans are at the Jain Society of Toronto. From Monday the 29th of June to Sunday the 12th of July, Gurudev will grace the power plant of spirituality in North America, Srimad Rajchandra Ashram, USA. Bapaji will also bless seekers with a pravachan on the 2nd of July in Long Island and a pravachan in Edison on the 5th of July. From the 3rd to the 5th of July, Gurudev will bless seekers with a satsang shibir on Sri Natak Samaysar at Srimad Rajchandra Ashram, USA. And friends, this isn't all. Our gracious Gurudev has blessed North American mumukshus with a divine Guru Purnima shibir from Friday the 10th to Sunday the 12th of July at the US Ashram. Among the many highlights of the USA Ashram are a meditation retreat from the 6th to 8th of July, an SRMD Yoga Sound Healing Teachers Training course, Hybrid Teachers Training course, and the Holistic Wellness course from SRMD courses, which will be held from the 6th to 9th of July. Friends, this action-packed time at the ashram will also bring a Samuhik Pratishta, sessions by Swadhyakars, a devotional drama, The Great Devotee from Turkey, a celebration of 250 years of American independence, dances of universal peace, bhajan clubbing, and so much more. The heart of our heart, Sahibji, will return on Tuesday, the 14th of July at 7 p.m. at Mumbai International Airport. Sahibji, we will miss you dearly until we see your sweet smile and experience your life-altering gaze once again. After all, you are our true Sangh and you bring us umang. We pray to Param Kripalu Dev to keep you in prime physical health during this Dharma Yatra. May Gurudev's enlightened presence continue to bless the world with peace, purpose, and purity. Om. Guru Rajchandra tav naam pyaro, Guru Rajchandra tav naam pyaro, bhav jad thi tarnaru, bhav jad thi tarnaru. Guru Rajchandra
जयवंत हो श्रीमद् सद्गुरु जय जयवंत हो તપ્ત રણવાર જડતાને મળ્યો છાયડો પાવન ભવહારી ચરણે શાંતિ પામ્યો નાથને તમે કર્યો છે સનાથ આત્મ ઐશ્વર્ય બતાવ્યું થયો હું નિહારી આ કરુણા કેમ કરીને શબ્દમાં સ્તવું તારા ઉપકારો પાડવાને અસમર્થ છું પરમ કૃપાળુ જય જયવંત હો શ્રીમદ્ સદ્ગુરુ જય જયવંત સદગુરુદેવની જય પરમ કૃપાળુ દેવની જય ત્રિલોકના નાથની જય આજના આનંદની જય ઓમ કરે અજ્ઞાન અંધેરે ज्ञान की एक किरण आ